तारीख 30/8/1997 लंदन में दर्शनों पर स्वामी सच्चिदानंद जी नो प्रवचन कैसेट नंबर 4। ओम स्वस्ति न इंद्रो वृद्धस्रवाः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति नस्तारक्षो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु ॐ शान्तिः शान्तिः शान्तिः। सद्गुरुदेव नमः पार्वतीपते हर हर महादेव। दर्शनोनी प्रक्रिया चाले छे, जुदा जुदा दर्शनोना जुदा जुदा विचारों जुदा जुदा लक्ष्यों ये बधु सांभळवाथी अपना मस्तिष्क में वैचारिक शक्ति नो वधारो थाय। एक तरफ माहिती वधे, बीजी तरफ एवुं पण थाय कि आ बधानी अंदर आपणे क्यां छीए, आपणे शुं विचारवुं जोईए कि शुं निर्णय करवो जोईए। अवैदिक दर्शनो अने वैदिक दर्शनो, वैदिक दर्शनो छ, एना बब्बेना जोड़का बनाव्या एटले थई गया त्रण। हवे जे बीजू जोड़कू छे एनु नाम छे सांख्य अने योग। सांख्य अने योग, सांख्यना रचनार छे महर्षि कपिल अने योगना रचनार छे महर्षि पतंजलि। आ जे कपिल छे ये आ बधा दर्शनकारों में सौथी वधारे जूना छे, प्राचीन छे एवी मान्यता छे, एटले एमने वृद्ध तरीके पण ओळखे छे। अने ये गुजरातना छे, सिद्धपुरना छे, एटले आपणे गौरव लई शकीए। सांख्य दर्शन बहु महत्वनुं छे, अत्यंत महत्वनुं छे। आजना वैज्ञानिक संदर्भमां આટલું પ્રાચીન દર્શન હોવા છતાં પણ તમે એનો ઘણો વિજ્ઞાન સાથે મેળ કરી શકો એમ છો। એટલે પહેલા એની પ્રક્રિયા ધીરે ધીરે હું તમને કહેવાનો પ્રયત્ન કરીશ। સાંખ્ય નામ કેમ પડ્યું? તો સંખ્યા ઉપરથી સાંખ્ય, સંખ્યા ઉપરથી સાંખ્ય। તમને રસ પડે તો હું થોડી સંસ્કૃતમાં વ્યાકરણની વાત કરું। આમ તો દરેક વ્યાકરણમાં, પણ સંસ્કૃતના વ્યાકરણમાં નવા નવા શબ્દો બનાવવાની બહુ મોટી ટંકશાળ છે। કદાચ એટલી મોટી ટંકશાળ બીજા કોઈ વ્યાકરણમાં નથી। માનો કે સિંધુ દેશ છે, સિંધુ એટલે સિંધ, સિંધુ દેશ છે। હવે સિંધુ દેશમાં જે નમક ઉત્પન્ન થાય, મીઠું ઉત્પન્ન થાય, એને સંસ્કૃતવાળા શું કહે છે? સૈંધવ, સૈંધવ તદ્ભવ। સિંધુ દેશમાં જે ઉત્પન્ન થાય એનું નામ થયું સૈંધવ। પણ આ સૈંધવ છે એ માત્ર સિંધુ દેશ પૂરતું જ ના રે, નમક પૂરતું જ સીમિત ના રે, એ દેશના ઘોડાનું નામ પણ સૈંધવ, જે સિંધુ દેશનો ઘોડો છે એનું નામ પણ સૈંધવ। એથી પણ તમે આગળ વધો તો સિંધુ દેશમાં કોઈ રાગ બન્યો હોય તો એ રાગનું નામ પણ બને સૈંધવ। આને શું કહેવાય? આને તદ્ધિત કહેવાય। તમને આ તો તમને જરા કઠણ લાગશે, પણ સંસ્કૃતમાં કૃદંત અને તદ્ધિત આ બે પ્રક્રિયા છે। રામ શબ્દ બન્યો તો રમુ ધાતુ છે, ધાતુ એટલે વર્બ। હવે એ રામ બન્યો કેવી રીતે? તો એમ નહીં, ગમે તેવી રીતે નહીં। હું ઘણી વાર છોકરો પૂછું કે ભાઈ છોકરા તારું નામ શું? કે ટીનું, પપ્પુ।
ટીનુ ને પપ્પુ નો શું અર્થ થાય? તો કે મમ્મી ને પૂછો. મમ્મી નો શું અર્થ થાય? મમ્મી કેવી રીતે શબ્દ બન્યો? તો કે પપ્પા ને પૂછો. શબ્દો છે પણ એની કોઈ વ્યુત્પત્તિ. અમારે ત્યાં સંસ્કૃતમાં ખાસ પદ્ધતિ છે પ્રત્યેક શબ્દની વ્યુત્પત્તિ. અને પ્રત્યેક શબ્દની વ્યુત્પત્તિ હોવાના કારણે શબ્દ પોતે બોલે છે. શબ્દ પોતે તમને વ્યુત્પત્તિ કરતા આવડવી જોઈએ. એટલે અમારે આ વેદમાં જે છ અંગ છે એમાં એક અંગનું નામ છે નિરુક્ત. નિરુક્ત એના ઋષિ છે યાસ્કાચાર્ય. દાખલા તરીકે કમાળ, આપણે ગુજરાતીમાં કમાળ કહીએ ને, વાહ કમાળ. હવે એને હિન્દી વાળા કિવાળ કે હે કિવાળ. મેં પૂછ્યું કે ભાઈ આનો એની વ્યુત્પત્તિ કરો, તો કે તો હિન્દી શબ્દ હૈ, ઇસકી કેસે વ્યુત્પત્તિ હોગી. મેં મારી બુદ્ધિથી થોડો પ્રયત્ન કર્યો. એને ઉઘાડતા બંધ કરતા કી એવો અવાજ કરે, કી વધતી કિવાળ, ખરું ને? આમ ઉઘાડો ત્યારે, આમ બંધ કરો ત્યારે પણ પ્રત્યેક શબ્દની વ્યુત્પત્તિ. હું એકવાર ટ્રેનમાં જઉં ગુજરાતમાંથી દિલ્હી તરફ, આજુબાજુ ચાર પાંચ વરાઓ, બધા છ સાત વરા છોકરાઓ, ગમતિયાળ બધા તીખડી. પછી મેં પણ એમના સાથે મજાક કરવાનું છે. મેં કહ્યું તારું નામ શું? તો કે અબ્બાસ. અરે આ તો સંસ્કૃતનું નામ છે. હવે તમે કલ્પના કરી શકો છો કે અબ્બાસ શબ્દ સંસ્કૃતનો છે? મને કે ના. મેં કહું જો આ અબ્બાસ છે ને એ તો અમારા વિષ્ણુ ભગવાનનું નામ છે. તમને કોઈની કલ્પના આવી શકે છે? અપ એટલે જળ. અપ શબ્દનો અર્થ થાય જળ. અને આસ એટલે રહેવું. હે, જળમાં જે રહેતા હોય એનું નામ થાય અબ્બાસ. અરે કે આ તો બહુ ગજબની વાત છે. તો આ કંઈ ઉપરથી કરેલી વાત નથી, આ ખરેખર એની વ્યુત્પત્તિ છે. ખરેખર એની વ્યુત્પત્તિ છે. એટલે તદ્ધિત પ્રક્રિયા જે છે એમાં તમે કેટલાય નવા નવા શબ્દો બનાવી શકો, અને એ શબ્દોનો કોઈ અંત નહીં એટલા શબ્દો તમે બનાવી શકો. તો સંખ્યા છે જેમાં સંખ્યાની પ્રધાનતા છે. પેલામાં વિશેષની પ્રધાનતા હતી. વિશેષની પ્રધાનતા હતી એટલે નામ પડ્યું વૈશેષિક. દર્શનનું નામ પડ્યું વૈશેષિક. પેલામાં ત્રાજમાં જે પ્રમાણ એની પ્રધાનતા હતી એટલે એનું નામ પડ્યું ન્યાય. ન્યાયાલયમાં શાનું પ્રતીક હોય છે? ત્રાજવાનું જ હોય છે ને, એટલે એનું નામ પડ્યું ન્યાય. એટલે હવે આ ન્યાય નામ પડ્યું એ કંઈ એમ ગમે તેમ નથી પડી ગયું. એ જેમ પેલું ટીનુ ને પપ્પુ ને ફલાણા ને ફલાણા ને ડિંકુ ને ફિંકુ ને, હવે આ બધા શું કીધું? તો આ નામના પાછળ કંઈક મેસેજ છે, વ્યુત્પત્તિ છે એની. તો હવે આ લોકો કહે છે કે આ પૃથ્વી, આ બ્રહ્માંડ જે છે એ બ્રહ્માંડના મૂળ તત્વો 25 છે. કેટલા છે? 25 સંખ્યા છે. આમ તો એ બે જ માને છે. આમ કેટલા માને છે? બે જ માને છે. હું તમને બધું પછી વિસ્તારથી કહીશ. તો બે, તેના બે થી શરૂઆત કરીએ. તો બે તત્વો છે મૂળ. અચ્છા, બીજી એક વ્યાખ્યા કહું. તત્વ એટલે શું? તત્વ એટલે મૂળ, એને તત્વ કહેવાય. અત્યારે આપણે આ વિજ્ઞાનની દ્રષ્ટિએ કેટલા 108 કે એટલા બધા થયા છે ને એલિમેન્ટ્સ. તો આ લોકો કહે છે કે મૂળમાં બે જ તત્વો છે. એકનું નામ છે પ્રકૃતિ અને બીજાનું નામ છે પુરુષ. આ જે પ્રકૃતિ અને આ પુરુષ એ જ પૌરાણિક પદ્ધતિમાં થયું શિવ અને પાર્વતી. શિવ અને પાર્વતી, શિવ અને પાર્વતી છે એ કોઈ ઐતિહાસિક નથી. એટલે આના બેના આ રૂપક થયા. હવે આ જે પ્રકૃતિ છે એમાંથી 24 તત્વની ઉત્પત્તિ થાય. આ જે પ્રકૃતિ છે એ પ્રકૃતિમાંથી બ્રહ્માંડો થાય છે, પુરુષમાંથી નહીં. આ લોકો શું માને છે કે કોઈ ઈશ્વર નથી. આ સૃષ્ટિની રચના પ્રકૃતિમાંથી આપોઆપ થયા કરે છે. કોઈ એનો રચનારો, જેમ પેલા નૈયાયિકો કહે છે નિમિત્ત કારણ ઈશ્વર છે, એવું કોઈ ઈશ્વર નથી. આ પ્રકૃતિમાંથી કેવી રીતે તત્વો થાય છે? તો આની એક કારિકા છે, સાંખ્ય કારિકા.
અને એ એમ કહે છે કે મૂળ પ્રકૃતિ વિકૃતિ પ્રકૃતિ વિકૃત એ સપ્ત સોળશકસ્તુ વિકારો ના પ્રકૃતિ ના વિકૃતિ પુરુષ તત્વને ચાર ભાગમાં વહેંચ્યા છે. તમને હું સરળતા ખાતર સમજાવું છું આપણી લૌકિક પદ્ધતિથી. કેટલાક પુરુષો છે ને એ બાપ જ હોય, ખ્યાલ આવ્યો, કોઈના દીકરા હોય, અને કેટલાક પુરુષો છે એ દીકરા હોય પણ કોઈના બાપ હોય. હવે આગળ વંશ ના ચાલે એટલે કોઈના દીકરા તો ખરા પણ આગળ છોકરા ના થયા એટલે કોઈના બાપ થયા. આ કેટલાક લોકો એવા હોય કે દીકરાય હોય ને બાપે હોય, કોઈનો દીકરો હોય અને પછી આગળ બાળકો થાય એટલે કોઈના બાપ થાય. અને કેટલાક તત્વો એવા છે કે ના કોઈના બાપ હોય ના કોઈના દીકરા હોય. એમ સાંખ્યમાં શું છે કે મૂળ જે પ્રકૃતિ છે એટલે મૂળ જે તત્વ છે એ કોઈનો દીકરો નથી, બાપ છે. કારણ કે કોઈમાંથી ઉત્પન્ન થયો એ અનાદિ છે. અને આ સાંખ્યશાસ્ત્રની અસર ગીતા ઉપર, ભાગવત ઉપર, મહાભારત ઉપર, મનુસ્મૃતિ ઉપર બહુ મોટી અસર છે આ સાંખ્યશાસ્ત્રની. તમે ગીતામાં જોશો તો એક બીજા અધ્યાયનું નામ જ છે સાંખ્ય યોગ, બીજા અધ્યાયનું નામ જ સાંખ્ય યોગ છે. અને ગીતામાં વારંવાર સાંખ્ય સિદ્ધાંત, ગીતામાં જે સાંખ્ય સિદ્ધાંત છે એ શેશ્વર છે એટલે ઈશ્વર સહિતનો છે, નિરીશ્વર નથી. પ્રકૃતિમ પુરુષમ ચૈવ વિધ્યનાદી ઉભાવ અપી, ગીતામાં હે અર્જુન પ્રકૃતિ અને પુરુષ આ બંનેને તું અનાદિ જાણ. વિકારાંશ્ચ ગુણાંશ્ચૈવ વિધિ પ્રકૃતિ સંભવાન, પણ વિકાર જે ગુણો છે એ આ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા છે એવું તો જાણ. એટલે આખો સાંખ્ય સિદ્ધાંત એમાં આવે છે. હવે આમ આમનું એમ માનવું છે કે આ પ્રકૃતિ એટલે શું, લખવું હોય તો લખી લેજો, સત્વ રજ અને તમ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણ ગુણોની સામ્યાવસ્થાનું નામ છે પ્રકૃતિ. સામ્યાવસ્થા અને વિષમાવસ્થા બે અવસ્થાઓ છે. સામ્યાવસ્થા એટલે શું એ પણ સમજવા જેવું છે. માનો કે તમારા ઘરમાં એક શેર મીઠું છે, એક શેર હળદર છે, એક શેર મરચું છે. હવે આ ત્રણેયને તમે મેળવો તો ત્રણેયનું માપ કેવું રહ્યું? સમાન રહ્યું. એમ પ્રકૃતિમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ જ્યારે બિલકુલ ઇક્વલ થઈ જાય, સમાન થઈ જાય એટલે એનું નામ કહેવાય સામ્યાવસ્થા. અને તમને નવી લાગશે કે આ સામ્યાવસ્થાનું નામ જ પ્રલય છે. હા, એ સામ્યાવસ્થાનું નામ જ છે પ્રલય છે. એટલે તમે એને રાજકારણમાં પણ ઘટાવી શકો કે બધાને જો સમાન કરી દો તો પ્રલય. રશિયાએ કર્યું ને, હે, જો તમે બધાને એક સરખા બનાવી દો તો એનું નામ થાય પ્રલય. ત્યારે ઉત્પત્તિ થવાની હોય એને વિષમાવસ્થા કહે. વિષમાવસ્થા એટલે શું કે સત્વગુણ ઓછો થાય અથવા વધી જાય, રજોગુણ ઓછો થાય અથવા વધી જાય, તમોગુણ ઓછો થાય અથવા વધી જાય, આ ત્રણેય ગુણોમાં જે વધઘટ થવું બસ એનું નામ છે સૃષ્ટિની રચના, સૃષ્ટિની ઉત્પત્તિ. તો પ્રલય કાળમાં ત્રણેયની સામ્યાવસ્થા, બરાબર. હવે આ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ ત્રણ તત્વો છે. એને તમે ગુજરાતીમાં વધારે સારી રીતે સમજવું હોય તો લાલ, પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય, અને બાકીના બીજા બધા મેળવણીથી. આ ત્રણને તમે એકબીજામાં મેળવો તો તમારે જેટલા કલર કરવા હોય એટલા કરી શકો. મૂળ રંગો તો આ ત્રણ છે. જરા વધારે, પેલા જે નૈયાયિકો છે એમણે કહ્યું સાત પદાર્થો છે અને આમણે કહ્યું ત્રણ, ત્રણ સત્વ રજ અને ત્રણ છે. સંગીતની દ્રષ્ટિએ જુઓ તો ભારતીય જે સ્વરો છે એ કેટલા છે? સા રે ગ મ પ દ નિ સા. અને અહીંયા બધું જે વાગે છે કેટલા સ્વરમાં વાગે છે? ત્રણ સ્વરમાં. પેલું બેન્ડ વગાડતા હોય ને, બેન્ડ વગાડતા હોય ત્યારે તમે જોજો
એને પેલા મોટા મોટા જે વાગતા હોય એને ત્રણ જ હોય. કે જે તમે સાત સ્વરોમાં જે વગાડો છો એ બધું ત્રણ સ્વરોમાં પણ વગાડી શકાય. પેલું ક્લેરિયોનેટ હોય ને જે, એમાં તો સાત થી વધારે હોય પાછો. ખરેખર તો સાત સ્વરો કરતા પણ તમે વધારે સ્વરોનો ઉપયોગ કરી શકો છો, પણ મૂળ છે એ સાત સ્વરો છે. અને અહીંયા જે મોટા ભાગે પ્રચલન છે એ છે ત્રણ સ્વરો. અને એના કારણે સંગીતની આખી જે ધારા છે ને એ ધારા બદલાઈ ગઈ, આખી ધારા બદલાઈ ગઈ. એટલે આમનું એમ કહેવું છે કે આ સાત પદાર્થો માનવાની જરૂર નથી. એક જ પદાર્થ છે, પ્રકૃતિ એક જ છે, પુરુષ. તો હવે પ્રકૃતિ છે એની પ્રકૃતિમાંથી સૌથી પહેલું તત્વ થાય એનું નામ છે મહત્. લખી લીધું. સૃષ્ટિની રચના કેવી રીતે થાય છે? તમે એક વૃક્ષ બનાવી શકો. પ્રકૃતેર મહાન, કારિકા એવી છે કે પ્રકૃતિથી જે પહેલું તત્વ થાય એનું નામ છે મહત તત્વ. મહતો અહંકાર, મહત તત્વથી અહંકાર. અને અહંકાર છે એનાથી છે સપ્ત ગણ, એનાથી પાછા સાત તત્વો થાય. મહતો અહંકાર તસ્માદ ગણશ્ચ ષોડશક. પ્રકૃતેર મહાન તતો અહંકાર તસ્માદ. એ જે પાંચ તત્વો છે ને એ તન્માત્રાઓ છે, પાંચ ભૂતોની પાંચ તન્માત્રાઓ. પછી આગળ એક મન આવે છે અને એમાંથી પાછા તત્વો ઉત્પન્ન થતા થતા કુલ તત્વો થાય 24. 16 ને 7 23 ને મૂળ પ્રકૃતિ 24. પછી ઇન્દ્રિયો વગેરે થઈ 10 ઇન્દ્રિયો થઈ અને કુલ તત્વો થાય 24. આમાં થોડીક પૌરાણિક વાત પણ તમને કહીશ. આ સાંખ્ય લોકો શું કહે છે કે સૌથી પહેલું તત્વ કયું થાય છે? એ કહે છે બુદ્ધિ થાય છે. મહત મહત એટલે બુદ્ધિ. પહેલું જે વસ્તુ બને છે એનું નામ છે બુદ્ધિ, મહત તત્વ. એટલે પાર્વતીનો જે પહેલો દીકરો છે એનું નામ શું છે? ગણેશ. પાર્વતીનો જે પહેલો દીકરો છે ને એનું નામ છે ગણેશ. હવે જે પૌરાણિક રીતે જુઓ તો પાર્વતી બધો મેલ ઉતારે છે, ખરું ને? નાવા બેસે છે ને, કોઈ છે નહીં એટલે મેલ ઉતારીને પૂતળું બનાવીને ફોંક મારે છે. નાવા બેસે છે ને, કોઈ છે નહીં એટલે મેલ ઉતારીને પૂતળું બનાવીને ફોંક મારે છે. હવે શિવજી તો સમાધિમાંથી આવે છે એટલે પેલો છોકરો કહે છે નહીં જવા દઈ, મારી માં નવા નાવા બેઠેલી, માથું કાપી નાખે છે. કશી વાત ગળે ના ઉતરે એવી છે. હવે પાર્વતીને એટલો બધો મેલ હતો કે આખું પૂતળું બની જાય. આજે જુમ્મા પે જુમ્મા કરનારા હોય, અહીં તો પેલા બાથડે હોય ને, રવિવારે રવિવારે નાય, તો એમને કદાચ આટલો બધો મેલ. તો પાર્વતી તો મહિને મહિને નાતા હશે કે પછી વર્ષે વર્ષે નાતા હશે કે આખા પ્રલય કાળ પછી એક વાર નાતા હશે, પણ આખો મેલ નું પૂતળું બનાવી દીધું. હવે શિવને એટલી ખબર નથી કે આ પાર્વતીએ મેલ ઉતારી ના છોકરો. હવે એ આમ સર્વજ્ઞ છે, માથું કાપી નાખે. આવું તો કોઈ સામાન્ય માણસ હોય એ બહુ બહુ તો ધક્કો મારીને એક તરફ કરી દે, ચાલ આ તો મારું ઘર છે, તું રોકનારો કોણ એમ. પણ રીતસર નું માથું કાપી નાખે. અને માથું કાપીને પછી પાર્વતી કરે, તમે આ શું કર્યું? આ તો આપણો છોકરો છે. પછી પશ્ચાતાપ થાય છે, હવે શું કરું? હવે એક હાથી નું માથું લઈ આવ્યા. પાછા ક્યાંક હાથી ચરતો હશે તો હાથી નું માથું લઈ આવ્યા ને પેલા ગણેશના ઉપર. તો હવે કોઈ વિચાર કરો કે 5-7-10 વર્ષના છોકરાનું ગળું કેવું હોય, હાથીનું ગળું કેવું હોય, એના કઈ આમ ડોક્ટરી રીતે ટાંકા માંકા લઈ શકાય કે એને જોઈન્ટ કરી શકાય કે હાથીનું માથું જેવું હોય કે આખું પેલું છોકરો જ અંદર જતું રહે. પણ આ આખી વાત છે ને કદી કોઈ એના ઉપર રિસર્ચ જ નથી કરતા. આ સાંખ્યની વાત છે, મૂળમાં આ દાર્શનિક વાત છે. દાર્શનિક વાતને પૌરાણિક લોકો એને પાત્રોના દ્વારા આકાર આપીને કહેવાનો પ્રયત્ન કરે છે. પાર્વતી નાવા બેઠી એટલે આપણે એમ માનીએ છીએ કે કોઈ પણ શુભ કર્મની શરૂઆત સ્નાનથી થાય. તમે કોઈ પૂજા કરવા બેઠા હોય એટલે પેલા સોપારીનું નવડાવવાની, પેલા રિદ્ધિ બુદ્ધિ સહિત આમ ગણપતિ હોય ને એને તમે નવડાવો, પછી બધું કામ આગળ થાય.
આપણા ત્યાં નાયા વિના કામ થઈ શકે? એટલે પાર્વતી છે એ પ્રકૃતિ છે, અને એ પ્રકૃતિ છે જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ કરવાની હોય, સૃષ્ટિની રચના કરવાની હોય, ત્યારે એને પૌરાણિક દ્રષ્ટિએ સ્નાન કરવા બેસે છે. અને મેલ એટલે શું? આ બધી બીજી વાત સમજજો કે તમારા શરીરમાંથી કષ્ટ આપ્યા વિના, ખોડ ઉત્પન્ન કર્યા વિના જે સહજ રીતે નીકળે અને નીકળવાથી તમને જે શાંતિ મળે એનું નામ કહેવાય મલ, મેલ. મનુ એ લખ્યું છે, આ નખ મેલ છે. નખ એટલે ઉપર જે કાળો ભાગ આવે ને એ મેલ છે. કારણ કે તમને અમુક ટાઈમે તો કાપવા જ કરે, જોકે હવે ઘણા લોકો નથી કાપતા આટલા આટલા લાંબા લાંબા, કોઈને નથી ને? અને એને લાંબા લાંબા નખ હોય એને આપણા ત્યાં શું કહ્યું ખબર છે? સુરપ નખા, સુપડા જેવા નખ. નખ કેવા છે? સુપડા જેવા. એટલે સુરપ એટલે સુપડું અને નખ એટલે નખ. મોટા મોટા સુપડા જેવા નખ છે. એટલે એ મેલ છે. નાકમાંથી જે કાઢો એ મેલ છે. આંખમાંથી પિયા નીકળે એ પણ મેલ છે. કાનમાંથી જે નીકળે એ પણ મેલ છે. તમને કફ વગેરે નીકળે એ પણ. તો શરીરમાંથી કેટલાક ભાગ એવી રીતે નીકળ્યા કરતા હોય છે જેને આપણે મેલ કહીએ. એટલે મૂળ પદાર્થને હાનિ પહોંચાડ્યા વિના, કોઈ હાથ કાપી નાખે તો મેલ ના કહેવાય, એને મેલ ના કહેવાય, એને મેલ કહેવાય. એટલે પ્રકૃતિ જ્યારે બ્રહ્માંડની રચના કરે છે ત્યારે સૌથી પહેલા એ બુદ્ધિની રચના કરે છે, મહત્તત્વની રચના કરે એવું સંખ્યો માને છે. અને જરા આપણા વ્યવહારમાં તમે જોશો તો માનો કે તમારે ભાખડા બાંધ બનાવો છે, અહીંયા કોઈ એક મકાન બનાવવું છે, તો એ પહેલા ક્યાં બનવાનું? બુદ્ધિમાં. પછી બુદ્ધિનું કાગળ ઉપર પ્લાન થઈને આવશે, અને પ્લાન વાળું પછી થશે. એટલે પહેલા આર્કિટેક્ટ. એટલે અમારે ત્યાં શું કહેવાય છે? મદ બુદ્ધિસ્થા. જે તમે નિર્માણ કરો છો એ પહેલા તમારી બુદ્ધિમાં આવે છે, અને બુદ્ધિને પછી તમે એ નિરાકાર બુદ્ધિને તમે કાગળ ઉપર આકાર આપો છો કે ભાઈ વર્લ્ડ ટ્રેડ સેન્ટર કેવી રીતે બનાવવું. તો એમ તો નથી બે ચાર કડિયા બોલાય અને કે ચડવા માંડો અને વર્લ્ડ ટ્રેડ થઈ ગયું, એવું તો કઈ વર્લ્ડ ટ્રેડ થઈ શકે? એ કોઈને કોઈ બહુ મોટા આર્કિટેક્ટના દિમાગમાં એ વસ્તુ આવેલી હોવી. તાજમહાલ બનાવવો છે તો એ એના દિમાગમાં આવે, અને દિમાગની વસ્તુને પછી એ કાગળ ઉપર ઉતારે, નકશો બનાવે. એટલે આર્કિટેક્ટ અને એન્જિનિયર આ બે અલગ વસ્તુ છે. ખ્યાલ આવે? આર્કિટેક્ટનું કામ છે નકશો દોરી આપો, પ્લાન બનાવી આપો, અને એન્જિનિયરનું કામ છે પ્લાન પ્રમાણે વસ્તુ બનાવી આપી. આ ભાખડા ડેમનું આર્કિટેક્ટ અમેરિકન હતો, કોઈ ખબર છે તમને? અહીં અમેરિકન હતો, એને આખા ભાખડા ડેમનો પ્લાન બનાવી આપેલો. અને પછી નહેરુજી કે બધાએ થોડી ઊંચાઈ વધારવાનો આગ્રહ કર્યો, એણે ના પાડી, અને ઊંચાઈ નહીં બધાય, આટલું જ બરાબર છે. એ બેમાં મતભેદ થયો તો એ છૂટો થઈ ગયો તરત જ, કે તમે તમારે વધારવી હોય તો વધારો, પણ મેં જે પ્લાન બનાવ્યો એ બરાબર છે. હવે એને જે મૂર્ત રૂપ આપે એનું નામ કહેવાય એન્જિનિયર. આવી જ રીતે ઋષિ છે ને, મૌલિક વિચારો, મૌલિક જે નવીન વિચારો, જે નવું ચિંતન, જે નવું દર્શન આપે છે એ આર્કિટેક્ટ છે. અને એને જે મૂર્ત રૂપ આપે છે, માનો કે ચંદ્રગુપ્ત હોય, ચાણક્ય છે એ આર્કિટેક્ટ છે, અને ચંદ્રગુપ્ત છે એ એન્જિનિયર છે. એટલે એને જે મૂર્ત રૂપ આપે એ પછી એને આપણે ધાર્મિક ક્ષેત્રમાં આચાર્ય કહો, તમારે જે એને નામ આપવું હોય આપો. એમ આમનું એમ કહેવું છે કે પહેલા બુદ્ધિની સૃષ્ટિ થાય છે. એટલે આપણે પહેલા ગણપતિની સૃષ્ટિ એટલા માટે કરીએ. તમને એટલા માટે કહું છું કે કદાચ કોઈ બીજા ધર્મવાળો તમને પૂછે તો પણ તમે એને જવાબ આપી શકો કે ભાઈ અમારે પહેલા ગણપતિ કેમ. મારું એક પુસ્તક છે શિવતત્વ નિર્દેશ, તમે વાંચજો, એમાં બધી વાતો લખેલી છે. એટલે અહીં બધો વિસ્તાર નહીં કરું. હા, એ બીજી વાત કહું. હવે પેલું માથું તો નીચે પડેલું જ છે ને, છોકરાનું માથું તો નીચે પડેલું જ છે, પછી હાથીનું માથું ચડાવવાની શી જરૂર છે?
એટલે આપણે શું માનીએ છીએ કે બુદ્ધિના બે પ્રકાર છે, એક પ્રાકૃતિક બુદ્ધિ અને બીજી શૈવી બુદ્ધિ. ખ્યાલ આવે છે? પ્રાકૃતિક બુદ્ધિ એટલે શું? તમને ખાવાની ઈચ્છા થાય, તમને લેવાની ઈચ્છા થાય, તમને ફલાણી ઈચ્છા થાય, એ તો પ્રાકૃતિક છે. એક છોકરાના આગળ તમે આ વસ્તુ મૂકો એટલે તરત જ હાથમાં લેશે, પણ હશે તો એને તરત જ એ વસ્તુ લેવાની ઈચ્છા થશે અને લઈને શું કરશે? તરત મોઢામાં નાખશે, ગમે તે હોય એ લઈને તરત જ. હવે એની પાસે લેવું અને ખાવું એ બે સિવાય અત્યારે એનો કોઈ બીજો વિકાસ થયો નથી, પણ આખી જિંદગી આ જ પ્લાન ઉપર ચાલે છે. પછી એ 60 વર્ષનો થાય કે 70 વર્ષનો થાય, આખી જિંદગી તમે જોશો તો આ જ પ્લાન ઉપર આખું જીવન ચાલે છે. તમારા ઘરમાં હું આવું અને ઘડિયાળ મને ગમી જાય એટલે હા ઘડિયાળ બહુ સરસ છે, એટલે પેલા ડાયા માણસ હોય તો સારું મારા અત્યારે લઈ જાઉં. વખાણનો અર્થ એ જ થયો ને? ના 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 ના, લઈ જાઓ સારું લઈને ગજવામાં. હવે પેલું છોકરું ને મોટા માણસમાં અંતે તો કશો ફરક નથી. જો એ બીજો વચ્ચે કોઈ લઈ લે તો એ રડવા બેસે છે. એમ આયે કોઈ આવીને ગુંડો આવીને પિસ્તોલ બતાવીને લઈ જાય તો રડવા બેસે છે, જો શક્તિ હોય તો વિરોધ કરે છે, ના શક્તિ હોય તો રડવા બેસે છે. એટલે આનું આમનું શું કહેવું છે કે બે બુદ્ધિઓ છે, એક પ્રાકૃતિક બુદ્ધિ, અને પ્રાકૃતિક બુદ્ધિની જે પ્રવૃત્તિ છે એ સહજ પ્રવૃત્તિ છે. કોઈને એમ કહેવું નથી પડતું કે ભાઈ ભૂખ લાગે તો ખાજો, હો એટલે તમે નહીં કહો તો એ ખાવાના જ છે, કંઈ ખાવા માટે ઉપદેશ આપવો પડતો નથી. પણ ન ખાવા માટેનો ઉપદેશ આપવો પડે છે, ન ખાવા માટેનો ઉપદેશ આપવો પડે છે કે જો હું ભલે ગમે એટલી ભૂખ લાગી હોય પણ આ વસ્તુ હોય કે આવું હોય તો નહીં ખાવાનું, એ ઉપદેશ આપવો પડે. પેલી પ્રાકૃતિક બુદ્ધિ આમ ઢાળવાળી છે અને શૈવી બુદ્ધિ છે એ કૈલાસ ઉપર ચડવાની છે, એટલે કૈલાસમાં રહે છે. ખ્યાલ આવે? એટલે એ શૈવી બુદ્ધિમાં ઉપર ચડવાનું છે અને પેલી પ્રાકૃતિક બુદ્ધિમાં નીચે ઉતર. પાણીને તમારે નીચે મોકલવું હોય તો એના માટે કંઈ પંપ લગાવવો પડે? એ તો આપોઆપ જવાનું, જેમ ઢાળ વધારે એમ એની ગતિ વધારે. અને જ્યારે એ પાણીને ઉપર મોકલવું હોય તો હોર્સ પાવર વાળા પંપ લગાવવો પડે કે ભાઈ આટલા હોર્સ પાવર, આટલા હોર્સ પાવર, આટલા હોર્સ પાવર. એમ હાથીનું માથું છે એ શૈવી બુદ્ધિ છે, પહેલું જે માથું હતું એ પ્રાકૃતિક બુદ્ધિ છે. પ્રાકૃતિક બુદ્ધિ અને શૈવી બુદ્ધિમાં શું ફરક છે? તો પ્રાકૃતિક બુદ્ધિમાં સહજ રીતે ભોગો તરફ પ્રવૃત્તિ, સહજ રીતે ખાવું ઉપલક્ષણ છે. ખાવું એટલે માત્ર ખાવું નહીં, પણ ઇન્દ્રિયો જે છે એની જે આવશ્યકતાઓ છે એ તરફ દોડ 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 કરવું, આ પ્રાકૃતિક બુદ્ધિ. અને શૈવી બુદ્ધિ છે એમાંથી ઉર્ધ્વગામી થઈ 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 થઈને શિવના તરફ જવું, એ શૈવી બુદ્ધિ છે. એટલે પહેલી જે બુદ્ધિ હતી એ પ્રાકૃતિક હતી, એનું છેદન કરવામાં આવ્યું અને પછી કઈ બુદ્ધિ મૂકી? શૈવી બુદ્ધિ. એટલે આપણા ત્યાં એક બીજી માન્યતા પણ છે કે જમણા હાથના ગણપતિ, જમણી સૂંઢના ગણપતિ બહુ સારા કહેવાય. હવે તો તમે પેલા ઘડનારાને કહો તો જમણી સૂંઢના ઘડી આપે, એવું કંઈ નથી કહી, પણ જમણી સૂંઢના ગણપતિ બહુ સારા કેમ? કદી છેતરાશો નહીં. તમે દેશમાં જાઓ એટલે એક તો જમણો શંખ તમને લોકો બધા આપે, અને ખાસ કરીને અહીંથી લોકો આવ્યા હોય એટલે ઘણા લોકો જમણો શંખ લેવા માટે પડા પડી કરે. મારા જમણો શંખ જો ઘરમાં રાખીએ ને પૈસો આવે, ઢગલા બંધ પૈસો આવે. એટલે પૈસો હમણાં તો આવે કે ના આવે, પણ પેલો જમણા શંખ વાળો તમારો પૈસો લઈ જાય, એને તો પૈસો, એવું કશું નથી. પછી આ રુદ્રાક્ષ છે ને એના નામે પણ લોકોને એટલા છેતરે છે. એક તો ગૌરીશંકર એટલે બે રુદ્રાક્ષ ભેગા થયેલા હોય ને એને ગૌરીશંકર કહેવાય, જરા દુર્લભ હોય, એવા ઘણા રિયલ હોય છે. પણ હવે મોટા ભાગે લોકો બનાવટી વેચે છે. બનાવટી શું કરે? બે રુદ્રાક્ષ લઈને એને ઘસે, પછી પેલું કંઈક ચોંટાડવાનું આવે ને એના દ્વારા ચોંટાડી દે, અને પછી કોઈ બહારનો એવો તેવો માણસ કે ગૌરીશંકર લે લો, ગૌરીશંકર લે લો,
પછી કેટલા એ જુએ કે હવે આ ડોલર વાળો છે, પાઉન્ડ વાળો છે કે રૂપિયા વાળો છે, એના આધારે ભાવ. એ 5,000 લે, 2,000 લે, 1,000 લે, એવી રીતે આપે. ખરેખર એ ચોંટાડેલો તમે બહુ ઉકળતા પાણીમાં નાખો ને અને પછી જોર કરો એટલે જુદો પડી જાય, એ તો છેતરવાની વાત થઈ. એમ એકમુખી રુદ્રાક્ષ આ પંચમુખી છે. મોટા ભાગે બધા પંચમુખી હોય છે, પણ કોઈ ચારમુખી હોય, ત્રણમુખી હોય, છ મુખી હોય, સાતમુખી હોય. એમાં એકમુખી રુદ્રાક્ષ છે ને એ બહુ દુર્લભ હોય, ભાગ્યે જ હોય. એટલે નેપાળમાં પહેલા કાયદો એવો હતો કે એકમુખી રુદ્રાક્ષ કોઈને મળે તો એને સરકારને આપી દેવાનો. મહત્તા વધી. હવે લોકો શું કરે કે બનાવટી આવું આમ ધારી પાડીને એકમુખી બનાવી દે ને કે મહારાજ સાહેબ આપકે લીએ એકમુખી લાયા હું, સિર્ફ આપકે લીએ 20,000 રૂપિયા. એક રુદ્રાક્ષની કિંમત 20,000 રૂપિયા. અને આ પંચમુખી રુદ્રાક્ષ જે આવે જરા મોટા, એ 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 25 રૂપિયા. અમારા એક ઓળખીતા સાધુ છે, અમે પહેલા ઘણા ભેગા રહેલા, સાથે રહેલા, અને પહેલેથી જ મને ખબર. હું તમને શું વાત કરું, બોરસદમાં સૂર્ય મંદિરની પ્રતિષ્ઠા વખતે 2-3 વખત આવેલા, આવડો કોથળો ભરીને લઈ આવેલો, મોટો કોથળો ભરીને લઈ આવે, અને આવડા આવડા પંચમુખી રુદ્રાક્ષ હોય. એ લોકોમાં જાહેરાત કરે કે આ એક દાણો તમે બાંધશો તો તમારા 3 જન્મના પાપ બિલકુલ ધોઈ સાફ થઈ જશે. અને 11 રૂપિયા એક રુદ્રાક્ષના, 11 રૂપિયા. અરે 2-3 દિવસમાં તો આખો કોથળો બેનો જ વધારે લે, આખો કોથળો ખતમ. હવે એ રુદ્રાક્ષ છે હું મારે ત્યાં રાખું આશ્રમમાં અને લોકોને મફત આપું. કારણ કે એની પહેલા મૂળ કિંમત 5 પૈસા હતી, અત્યારે 25 પૈસા થઈ હશે, જોઈએ એટલા મળે. હવે પેલો 5 પૈસાની વસ્તુ કે બહુ તો 25 પૈસાની વસ્તુ સીધી 11 રૂપિયામાં આપે, કેટલા ટકા નફો થયો? અને વાત શાની કરવાની? વૈરાગ્યની. આ પૈસો કઈ સાથે આવવાનો? 11 રૂપિયામાં આખો કોથળો. મને કે દેખો તું ક્યાં કરતે હો, સારા આખો બોરો કે ઉપડી ગયો. એટલે વળી પાછો એવો બોરો બીજા ગામમાં લઈ જવાનો, એટલે બીજું કઈ થાય કે ના થાય આ રુદ્રાક્ષમાંથી જ પૈસા બધા ભેગા થઈ જાય. એટલે કદી એવું છેતરાવું નહીં, એવું કદી છેતરાવું નહીં. તો આ લોકો શું કહે છે કે આ જે ગણેશ છે ને, એ ગણેશ છે એ પહેલી આવૃત્તિ છે, પહેલી ઉત્પત્તિ છે. જરા બીજી વાત કહું તમને, ગણેશ પછી આંકો એવું કશું નહીં, એવું કશું જ નથી. આ તો હું કાશીમાં રહેતો ત્યારે આ માળાઓ તો બહુ સસ્તી હતી, 10-12-15 રૂપિયામાં અમે બધા લેતા. પછી કોઈએ ક્યાંથી ખબર નહીં એક અફવા ચલાવી દીધી કે ભાઈ બ્લડ પ્રેશર હોય ને હાર્ટ હોય ને આ રુદ્રાક્ષ પહેરો. જે પૈસાદાર લોકો એના ઉપર તૂટી પડ્યા ને, આજે આ માળાની કિંમત 500 રૂપિયા, 1,000 રૂપિયા, 2,000 રૂપિયા, 5,000 રૂપિયા. આ તો બધા પૈસાદાર લોકોએ મોંઘી કરી, એની કોઈ અસર એવી બધી નથી. પણ છતાંય લોકો પહેરે. ચાલો પેલા તુલસીનો પ્રચાર કરે તો આ રીતે આપણે રુદ્રાક્ષનો પ્રચાર થાય તો હે. હા, એટલે પહેલી વસ્તુ ઉત્પન્ન થઈ એનું નામ છે ગણેશ. બુદ્ધિ એટલે ગણેશ બુદ્ધિનો દેવ છે. ગણેશને આપણે શું માનીએ છીએ? બુદ્ધિનો દેવ છે. એને 2 પત્નીઓ છે પાછી, હું રિદ્ધિ અને સિદ્ધિ, એને 2 પત્નીઓ. બધું બહુ સરસપણે ચર્ચા નહીં કરવાનું. પછી જે બીજો પુત્ર થયો એનું નામ શું છે? કાર્તિકેય, કૃતિકાઓ. તો હવે પેલા શું કહે છે કે આ જે પ્રકૃતિથી મહાન, અને મહાનથી પછી અહંકાર, અને અહંકારથી પછી 16 ગણ, 16 ગણો થયા, અને પછી 5 માત્રાઓ થઈ. એટલે 16 ને 5 21, 21 ને અહંકાર 22, અને 22 ને મહત્તત્વ 23, અને મૂળ પ્રકૃતિ 24, અને 25મો પુરુષ. એટલે 25 તત્વ થયા. હવે આ જે વાતને જો બરાબર મેળવવી હોય તો તમે ફરી પાછી મેળવો કે આ જે 6 મુખવાળો કાર્તિક સ્વામી છે, કાર્તિક સ્વામીને કેટલા મુખ છે? 6 મુખ છે. હવે 6 મુખનું શક્યતા ખરી, પણ આ દર્શનની રીતે જો તમે એને મેળવવા માગો તો એમ કહેવા માગે છે કે મહત્તત્વથી અહંકાર થાય,
અને અહંકાર એટલે કાર્તિક સ્વામી, અને એ કાર્તિક સ્વામી છે એને પછી છ તત્વો, છ મુખો થાય, એટલે પંચ તન્માત્રા, પાંચ જે તન્માત્રાઓ છે અને છઠ્ઠું મન, એ રીતે એને છ મુખ થાય. આ આ બધે જે કલાકારોએ મૂર્તિની આકૃતિ આપેલી છે એ બધી એમને એમ આપેલી, એની પાછળ પણ કંઈક હેતુ છે. એટલે મૂળ વાત ઉપર આવો તો પ્રકૃતેર મહાન અને તતો હંકાર, મહત્તત્વથી પછી અહંકાર, અને અહંકાર એટલે શું? અહંકાર એટલે ઈગો નહીં, ઈગો નહીં, પોતાના અસ્તિત્વનું ભાન, નોટ કટ, પોતાના અસ્તિત્વનું ભાન, પોતાના અસ્તિત્વનું ભાન એ ઈગો નથી, એ નેચરલ કુદરતી છે. અત્યારે માનો તમે ગમે એવા તન્મય થઈ ગયા હો, હું કંઈક બોલતો હોઉં, તમે કંઈક સાંભળતા હો, તો એ સમયે પણ હું છું, હું સાંભળું છું એવું જે તમને ભાન રહે છે એનું નામ અહંકાર. તમે લખતા હો, વાંચતા હો, ખાતા હો, ઊંઘતા હો, જાગતા હો, કોઈ પણ ટાઈમમાં કદી પણ તમને એવું થાય છે કે ભાઈ જરા તપાસ કરો ને હું છું કે નહીં, હે હું છું કે નહીં, એવું એવું કદી કોઈ નહીં. ગાડામાં ગાડો માણસ હોય એને બીજું બધું થાય, પણ પોતાના અસ્તિત્વ વિશે એને કદી શંકા થતી, એ પોતાના અસ્તિત્વનું સતત જે ભાન રહેવું એ ભાનનું નામ છે અહંકાર. પછી ઈગો શું છે? એ ભાનની સાથે કંઈક છું, હું હું છું એટલું જ નહીં પણ હું કંઈક છું, હું કંઈક છું, એનું પહેલું પગથિયું આવ્યું. પછી એનું બીજું પગથિયું શું આવ્યું? હું તારા કરતા વધારે છું, તારા કરતા ચડિયાતો છું, એનું એથી વધારે પગથિયું આવ્યું. એનું એના ઉપરનું પગથિયું શું આવ્યું? હું બધા કરતા મારા જેવું કોઈ નથી, આ ત્રીજું પગથિયું આવ્યું. એટલે પછી ઈગો થયો, પણ મૂળમાં તો અહંકાર છે, અને એ કોઈ દુઃખદાયી નુકસાનકારક નથી, પણ એ જીવન માટે જરૂરી છે, અનિવાર્ય છે, કુદરતે મૂકેલું તત્વ છે. એટલે પ્રકૃતેર મહાન તતો અહંકાર તસ્માદ ગણશ્ચ ષોડશક, એમાંથી પછી ષોડશક ગણ એટલે સોળ તત્વો ઉત્પન્ન થાય. આ સોળ તત્વો શું છે? તો પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો. જ્ઞાન પ્રાપ્ત કરવામાં જે ઉપકરણ થાય, હેતુ થાય, એનું નામ છે જ્ઞાનેન્દ્રિય. તો માનો કે તમે આ વસ્તુને જુઓ છો, આંખ ના હોય તો જોઈ શકાય, એટલે આંખ શું છે? પ્રત્યક્ષ અનુભૂતિ કરવા માટેની જ્ઞાનેન્દ્રિય. અને એ ખબર નહીં, કોઈ પણ લેબોરેટરીમાં જઈને પૂછો કે ભાઈ આંખમાં કયા કયા તત્વો છે, એમાં કેલ્શિયમ છે, એમાં ફલાણું છે, એમાં ફલાણું છે, એમાં ફલાણું છે, તો આ ચામડીમાંય છે, છતાં ચામડીથી આપણે જોઈ શકતા, અને આના અંદર જે કંઈ તત્વો ભર્યા છે એ તત્વોમાં એવી શું વિશેષતા છે, કોર્નિયા હોય કે ફલાણું હોય કે ફલાણું હોય, કે માણસ બધું જોતો થઈ જાય છે, હે જોતો થઈ જાય છે. અને હું તમને શું વાત કરું, તમે એક આંખનું અધ્યયન કરો ને, માત્ર આંખનું, તો હાથ જોડી દો ભગવાનને, તમે જોજો જરા, આંખને બહિર્ગોળ બનાવી, બનાવી અર્ધગોળ બહિર્ગોળ બનાવી, હવે એને સપાટ બનાવી હોત તો, બહિર્ગોળની જગ્યાએ સપાટ બનાવી હોત તો તમે તમારી ગાડીનું જે દર્પણ છે ને એ થોડું બહિર્ગોળ છે, અને બહિર્ગોળ છે એટલે દૂરનું, અને એને જો સીધું આપણે આ આરીસો સીધો મૂકી દો તો દૂરનું દેખાય. આંખ છે એને એવી બહિર્ગોળ બનાવી છે બધું દૂર સુધીનું તમને જોઈ શકાય છે, પછી પાછું આમ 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 ફરી શકે છે, ફ્લેક્સિબલ છે ને, એટલે આમે ફરી શકે, આમે ફરી શકે છે, અને પછી વ્યવસ્થા એવી છે કે આ ફરે એટલે આ ફરે. હવે જો એમાં કંઈક કર્યું હોય કે આ આમ જાય ને આમ જાય તો શું થાય? તમને એમ લાગશે કે ખરેખર કોઈ એક ગજબનો પ્લાન બનાવેલો છે, અદભુત પ્લાન બનાવેલો છે. એ આંખ એટલી બધી કોમળ છે કે એના ઉપર કવચ મૂકી દીધું આ પોપચાને, હે આમ આમ આપોઆપ બંધ થઈ જાય. કાન ઉપર ના મૂક્યું, ને તો આપણે રાત્રે સુઈ જવું છે ને, કાન ઉપર આમ ઢાંકીને સુઈ જઈએ, પછી કોઈ ગમે એવો બેલ વગાડે
એ ગમે એવો કોઈ ઢોલ વગાડે તો પછી આપણે ઉઠીએ જ નહીં. એટલે કાનને ઉઘાડા રાખ્યા કે તમે ગમે એવી નહીં તો કોઈ ઘણા કરે, કારણ કે પરમેશ્વર બચાવવા માંગે છે. બંદૂક ફૂટી, ધડાકો થયો, ધરતીકંપ થયો, એટલે એને ઉઘાડા રાખ્યા. અને એને પાછા કેવા કર્યા ખબર છે? રકાબી જેવા, એટલે સાઉન્ડ બધો આમ ફરીને પાછો. એ એમને એમ કંઈ નથી બનાવ્યા, પણ એની આકૃતિ એવી બનાવી છે કે કોઈનો પણ સાઉન્ડ આવીને ટકરાય પછી એના મોજા થઈ અને પડદા સુધી જાય. એટલે રચના એટલે ગજબની રચના છે. નાકમાં ખબર નહીં એવું કયું કેમિકલ મૂક્યું છે કે તમને સુગંધ દુર્ગંધ આવે, બાકી હાથમાં કંઈ ખબર ના પડે. અને જીભમાં એ જ્ઞાનેન્દ્રિય છે, તરત જ દાળ ખારી મીઠી કેવી છે એ બધી જીભને તરત જ ખબર પડે. પણ આપણે દાળમાં હાથ બોરીએ તો મીઠું નાખ્યું છે કે નથી નાખ્યું એની કંઈ ખબર પડે. એટલે આ જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એ પાંચ જ્ઞાનેન્દ્રિયોની રચના થઈ. એવી જ રીતે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો. હવે પાંચ કર્મેન્દ્રિયો શું છે? જેનાથી જ્ઞાન થાય એ જ્ઞાનેન્દ્રિય, અને જેનાથી કર્મ થાય એનું નામ છે કર્મેન્દ્રિય. હાથ પગ વગેરે વગેરે એ પાંચ કર્મેન્દ્રિયો બતાવી. એટલે અને પછી પાંચ તન્માત્રા, પાંચ તન્માત્રા, અને સોળમું મન, સોળમું મન. હવે આ જે મન છે ને એ નૈયાયિકો અને સાંખ્ય અને આપણા મોટાભાગના દર્શનો એવું માને છે કે મન છે ને એ સૂક્ષ્મ કણ છે, સૂક્ષ્મ કણ છે. આજે વિજ્ઞાન સાથે એનો મેળ નહીં બેસે, પણ છતાં એ ટાઈમમાં આ લોકોએ જે નિર્ણયો કરેલા અને એને તીવ્ર ગતિ છે. આલાત ચક્ર ઉપમા આપી છે. કેવું? આલાત, આલાત ચક્ર એટલે શું? કે એક લાકડું તમે સળગાવ્યું હોય અને પછી એને આમ ગોળ ગોળ ફેરવો અને ઝડપથી ફેરવો એટલે એ અંગારો તમને આખા વર્તુળમાં દેખાય, આખા વર્તુળમાં તમને અંગારો અંગારાવાળો. તો ખરેખર તો જ્યારે અહીંયા એ લાકડું છે ત્યારે અહીં નથી, પણ ન હોવા છતાં પણ ગતિ એટલી બધી ઝડપથી છે કે તમને એકદમ એને આલાત ચક્ર કે. એવી રીતે મનમાં એટલી બધી તીવ્ર ગતિ છે કે એક સેકન્ડના હજારમાં કરોડમાં ભાગમાં આખા શરીરમાં એ ફર્યા કરે. એટલે પગમાં કોઈ વીંછી કરડ્યો હોય તો તરત ખબર પડી જાય, મન સંદેશો આપે કે વીંછી કરડ્યો છે, વેદના. એટલે પગ આમ આપણે આમ લઈ લઈએ. આ બધું એટલી ઝડપથી થાય કે કાળને આપણે સેકન્ડ પણ કહી શકીએ, સેકન્ડથી પણ બહુ ઓછા ભાગમાં બધું થાય, કારણ કે મન ગતિશીલ છે, મનમાં તીવ્ર ગતિ છે. એટલા માટે એટલે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ તન્માત્રા. તન્માત્રાને જરા સમજવા જેવી છે. તદેવ માત્રમ તન્માત્રમ, તદેવ, તદેવ એટલે એ જ વસ્તુ માત્ર હોય ત્યારે એને તન્માત્રા કહેવાય. તમને ઉદાહરણ આપો એટલે ખ્યાલ આવશે. માનો કે તમે ઘઉંનો લોટ લીધો, ઘઉંનો લોટ લીધો, તો હવે એ લોટ જે કણ છે એમાં માત્ર ઘઉં જ છે એટલે એને તન્માત્રા કહો. પણ હવે ઘઉંના લોટમાં તમે બાજરીનો લોટ નાખ્યો, એમાં તમે ચણાનો લોટ નાખ્યો, એમાં મીઠું નાખ્યું, એમાં પાણી નાખ્યું, આ બધું કરીને તમે એને કંઈક બનાવ્યું, એમાં ઘઉંની વધારે માત્રા વધારે છે, પણ હવે એ તન્માત્ર નથી, એમાં બીજી બધી વસ્તુઓનું પણ મિશ્રણ થયું. એમ આ જે પાંચ તન્માત્રાઓ છે એમાં પૃથ્વીમાં માત્ર પૃથ્વી, જળમાં માત્ર જળ, તેજમાં માત્ર તેજ, વાયુમાં માત્ર વાયુ, આકાશમાં માત્ર આકાશ, એ જ્યાં સુધી તન્માત્રાના રૂપમાં હોય ત્યાં સુધી એ ક્રિયા ના કરે એટલે દ્રષ્ટિગોચર ના થાય, એનો કોઈ અનુભવ થાય નહીં. પછી શું થાય? તો પછી એનું પંચીકરણ થાય. પંચીકરણ એટલે મિશ્રીકરણ, મિશ્રીકરણ એટલે એક માત્રા બીજી માત્રામાં ભળે એને મિશ્રીકરણ, પંચીકરણ કહે. અને પંચીકરણ થાય એટલે પછી એ દ્રષ્ટિગોચર થાય, પછી તમને પૃથ્વી દેખાવા લાગે. અને એટલે આજે તમે વિજ્ઞાનની રીતે જુઓ તો એ એક રીતે બહુ સાચી વાત છે કે પૃથ્વીના કોઈ પણ કણમાં જલ તત્વ છે જ, છે કે નહીં? હે, એમાં વાયુ તત્વ છે જ,
એમાં અગ્નિ તત્વ છે જ. એટલે માત્ર જે આ વ્યવહારમાં આવનારી પૃથ્વી છે એ કોરી પૃથ્વી નથી. નૈયાયિકોમાં આમાં શું ફરક પડ્યો ખ્યાલ આવ્યો? નૈયાયિકોનું શું કહેવું, આપણે જે વિચાર કર્યો હોય નૈયાયિકોનું શું કહેવું છે કે પૃથ્વીના પરમાણુઓ મળતા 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 ચતુર્મુખ સુધીનું જે જાડું રૂપ થયું એટલે આપણે પૃથ્વીનો અનુભવ કરતા થયા. આમનું શું કહેવું છે કે આ પંચીકરણ થયું અને પંચીકરણની પ્રક્રિયા આવી છે કે પહેલા દરેકને અડધું અડધું કરી નાખો, 50%, 50%, 50%, અને પછી બાકીના જે 50% અલગ કર્યા એના ફરી ચાર ભાગ કરો, એના ફરી ચાર ભાગ કરો. તો પોતાના સિવાય ચારમાં એ ઉમેરી દો, પોતાના સિવાય બીજા ચારમાં એ ઉમેરી દો, એમાં બીજાના ચાર પણ પોતાનામાં ઉમેરી દો. એટલે 50%, જેમ આપણે નથી કે ભાઈ આ કંપનીના શેરમાં 51% આમના, બાકીના 10% તમારા, 10% તમારા, 10% તમારા. તો હવે જેના 51% કે 50% હોય એનો બધું, એનું જ બધું ચાલે એમાં. એમ આ જે પૃથ્વી તત્વ, જળ તત્વ, વાયુ તત્વ, એક દ્રવ્યમાં પ્રત્યેક ભૂતમાં બીજા ભૂતોનો અંશ પણ છે. જ મુદ્દો સમજાય છે? એ રીતે 51% કે 50% હોય એ રીતે આ 16 તત્વો થયા. અને પેલા જે 5 પંચતન્માત્રાઓ છે એમાંથી ફરી પાછા 5 ભૂત થયા. હવે જે 5 ભૂત થયા એમાંથી પાછું જે ઉત્પન્ન થાય એ પદાર્થાંતર ના કહેવાય. પદાર્થાંતર એ મોડલ ના કહેવાય, એનું એ જ કહેવાય. અગ્નિમાંથી અગ્નિ થાય, વાયુમાંથી, એટલે એને તત્વોમાં ગણાય. તત્વ તો મૂળ જ કહેવાય. તો આવી રીતે 24 તત્વો પ્રકૃતિનો અને 25મો પુરુષ. હવે પુરુષ શું છે? ન પ્રકૃતિ ન વિકૃતે પુરુષ, એ કોઈનો બાપ પણ નથી અને એ કોઈનો બેટો પણ નથી. પુરુષ કોઈમાંથી ઉત્પન્ન નથી થયો, અને પુરુષમાંથી કશું ઉત્પન્ન થતો તો એ શું છે? જેવો છે એવો ને એવો છે, એટલે 25મો પુરુષ. મુદ્દો સમજાય? ફરી આ લોકોના સિદ્ધાંતને પરિણામવાદ કહે છે. લખી લે, પરિણામવાદ. પેલા નૈયાયિકોનો કયો વાદ હતો? આરંભવાદ. આરંભવાદ, આરંભ કરવું, 2 ઈંટો, 4 ઈંટો, 10 ઈંટો, 20 ઈંટો થતો થતો આખો બંગલો થયો, એ આરંભવાદ. આનું આમનું શું કહેવું છે કે પરિણામ, એટલે એક આમની ખાસ કારિકા સિદ્ધાંત છે, લખવો હોય તો લખી લેજો. સર્વે હિ, સર્વે હિ પરિણામીનો ભાવા, સર્વે હિ પરિણામીનો ભાવા રીતે ચિતિ શક્તે, રીતે ચિતિ શક્તે. ગુજરાતી અને આ સંસ્કૃત લખવામાં કંઈક થોડુંક અશુદ્ધ લખાય તો ચિંતા નહીં કરવાની, હે, આપણે ક્યાં પરીક્ષા આપવા જવું છે? આ તો ફરી કોઈ વાર ઈચ્છા થાય ને, યાદ કરવાની ઈચ્છા થાય, રિપીટ કરવાની થાય તો ખ્યાલ આવે. અને આવા થોડાક વાક્યો પણ તમને આવડતા હોય તો તો તમને એમ થાય કે આઈ એમ સમથિંગ એમ. જેને ના આવડતું હોય ને એની આગળ જઈને એટલે એનો ગુજરાતી અર્થ થાય છે, બધી વસ્તુ પરિણામશીલ છે. બધી જ વસ્તુઓ, બધા જ તત્વો પરિણામશીલ છે. રીતે એટલે મા વિના, રીતેનો અર્થ થાય છે વિના. ચિતિ શક્તિ, ચિતિ શક્તિ જે ચૈતન્ય છે, પુરુષ છે, એ પુરુષ સિવાયની બધી વસ્તુઓ પરિણામી છે. આમનું શું કહેવું છે કે ભાઈ કાર્ય કેવી રીતે ઉત્પન્ન થાય છે? નૈયાયિકોનું કેવું કહેવું છે કે કાર્ય કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો પેલો કહે છે આરંભવાદથી થાય છે, અને આ કહે છે પરિણામવાદથી થાય છે. દાખલા તરીકે માનો કે તમે દૂધ મૂક્યું, હવે દૂધમાંથી દહીં થયું, દૂધમાંથી દહીં થયું, તો એને શું કહેવાનું? પરિણામ. દૂધ દહીંમાં પરિણમ્યું, દૂધ પોતે જ દહીં બની ગયું, દૂધ પોતે જ દહીંના રૂપમાં બદલાઈ ગયું. એમ પ્રકૃતિ છે એ પ્રકૃતિ પોતે જ વિશ્વમાં બદલાઈ ગઈ, વિશ્વમાં બદલાઈ ગઈ. એટલે
જરા બીજી વાત પણ તમને કહીશ, જરા અઘરી છે પણ તમે ધ્યાન દેશો તો ખ્યાલ આવશે, લખવું હોય તો લખો. સત એટલે સતથી અસતની ઉત્પત્તિ, સતથી અસતની ઉત્પત્તિ. સામે લખો નૈયાયિક, સતથી અને અસતથી, અસતથી સતની ઉત્પત્તિ. બૌદ્ધ, અસતથી અસતની ઉત્પત્તિ. ફરી લખો બૌદ્ધ અને સતથી સતની ઉત્પત્તિ. સાંખ્ય, થોડું કઠિન લાગશે, હું તમને સમજાવીશ એટલે ખ્યાલ આવશે. અને ભગવદ્ ગીતામાં જોશો તો આની છાયા છે, ભગવદ્ ગીતાના શ્લોકોમાં આની અસર છે. ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સતઃ, ઉભયોરપિ દૃષ્ટો તત્વદર્શી ભી. હે અર્જુન, અસતથી કદી સત ઉત્પન્ન થાય? ના સતો વિદ્યતે ભાવો એટલે અસતથી કદી ભાવરૂપ પદાર્થ ઉત્પન્ન થાય, ના ભાવો વિદ્યતે સતઃ અને સતથી કદી અસતની ઉત્પત્તિ થાય નહીં. એટલે આ અસત ખ્યાતિ નૈયાયિકનું શું કહેવું છે કે કારણ સત છે, માટી સત્ય છે, પણ ઘડો ઉત્પન્ન થાય એની પહેલી ક્ષણમાં, આ ક્ષણની મારામારી છે, એની પહેલી ક્ષણમાં કારણ નષ્ટ થઈ જાય છે. કારણ નષ્ટ થાય તો કાર્યની ઉત્પત્તિ થાય. આમનું શું કહેવું છે કે કારણ નષ્ટ થતું, કારણ કાર્યમાં પરિવર્તિત થાય છે. બેનો ભેદ સમજાય છે? પેલો શું કહે છે કે તમે અંકુર નાખ્યો, બીજ નાખ્યો, તો જ્યાં સુધી બીજ નષ્ટ નહીં થાય ત્યાં સુધી અંકુર થવાનો નથી. એટલે બીજ, જેમ જેમ બીજ નષ્ટ થતું જશે એમ એમ અંકુર ઉભો થશે. સાંખ્યવાળાનું શું કહેવું છે કે ના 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 ના, એ વાત તમારી બરાબર નથી. એ જે બીજ છે ને એ અંકુર રૂપમાં પરિણામ પામે છે, બીજનો નાશ થતો નથી પણ એ અંકુર રૂપમાં પરિણામ પામે છે. એને તમારે ડ્રામાનું ઉદાહરણ પણ આપ્યું છે. એટલે આનું શું કહેવું છે કે જે સત હોય એની જ ઉત્પત્તિ થાય, જે સત ના હોય એની ઉત્પત્તિ થાય. તો નૈયાયિકનું શું કહેવું છે કે જો કાર્ય પહેલેથી જ સત હોય તો એને ઉત્પન્ન કરવાની જરૂર જ ક્યાં છે? એ તો છે જ, પછી એને ઉત્પન્ન કરવાની જરૂર ક્યાં છે? એટલે સાંખ્યવાળા શું કહે છે, માટીમાં ઘડો પહેલેથી છે જ, માટીમાં ઘડો પહેલેથી છે જ, કુંભાર એને ઉત્પન્ન નથી કરતો, માત્ર એને પ્રગટ કરે છે. બેનો ભેદ સમજાય? એ આ એમ કહે છે કે પડદાના પાછળ નટ છે જ, કલાકાર છે જ, એ પડદો હટે છે એટલે કલાકાર પ્રગટ થાય છે, કે કલાકાર ઉત્પન્ન થતો નથી, કલાકાર તો પહેલેથી છે જ. એમ તમે માનો કે એક પથ્થર છે અને પથ્થરમાંથી મૂર્તિ બનાવો છો, હે? તો નૈયાયિક શું કહે છે કે પથ્થરમાંથી નવી મૂર્તિ તમે ઉત્પન્ન કરો છો. આ મૂર્તિ પહેલા હતી નહીં, કોઈ કલાકારે કોઈ કારીગરે છીણીઓ મારી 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 અને મૂર્તિનો નવી ઉત્પન્ન કરી. સાંખ્યવાળા શું કહે છે કે ના ના, એ પથ્થરમાં મૂર્તિ હતી જ, પેલા કલાકારે ઉપરના છોતરા કાઢી નાખ્યા, ઉપરના જે વઘર જોતા છોતરા હતા ને એ છોતરા કાઢી નાખ્યા, બાકી મૂર્તિ તો પહેલેથી હતી જ. તો કોઈ કહે કે તો પછી કલાકારને બોલાવવાની શી જરૂર છે, લાવોને આપણે જ કાઢી નાખીએ, હથોડીને છીણી લઈ. અને તો કે તમે કરી શકો છો. અને એક માણસ બેસી ગયો ને હથોડીની છીણીથી ટીચ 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 કરવા માંડ્યો અને પછી કઈ આકાર બન્યો, તો કે આ તો મૂર્તિ તો ના, કે આ જ હતું અંદર. ખ્યાલ આવે છે? આજે તમે આ નીકળ્યું ને એ જ એમાં હતું. એટલે તમે તમે પણ નૈયાયિકનું શું કહેવું છે કે પહેલા તમે નિશાન નક્કી કરો અને પછી ગોળી ચલાવો, અને જો એ ગોળી વાગી તો તમારું નિશાન લાગ્યું, અને ના વાગી તો ના વાગ્યું. સાંખ્યવાળા શું કહે છે કે પહેલા ગોળી ચલાવો અને પછી જઈને ગોળ લીટું કરી આવો, અહીં જ નિશાન વાગવાનું, આ જ નિશાન હતું. એટલે કદી નિશાન ફેલ જાય, કારણ કે
ગોળી વાગે ત્યાં જ આપણે ચકેડું કરી દેવાનું. આ બેનો મત છે અને આ જુદા જુદા મત છે, પણ એની અસર થાય છે દર્શન ઉપર, સૃષ્ટિની રચના ઉપર. સૃષ્ટિની રચના કેવી રીતે થઈ એના ઉપર. એટલે આમનું એમ કહેવું છે કે ચિતિ શક્તિ એટલે પુરુષ, પુરુષ એટલે કે આત્મા. અને એ પણ લખી લો, પુરુષ નામ કેમ પડ્યું, પુરુષ કેમ કહો છો? પુરુષુ, પુરુષુ શેતે આસ્તે ઇતિ પુરુષઃ. પુર એટલે નગર, પુર એટલે નગર. જે નગરમાં રહેતો હોય એનું નામ કહેવાય પુરુષ. તો આ જે શરીર છે ને એ નગર છે ને? તમે બધી નગરમાં જેટલી વ્યવસ્થા હોય એટલી બધી વ્યવસ્થા તમને આ શરીરમાં બધી જોવા મળશે. એમાં કિચન છે, ફલાણું છે, ફલાણું છે, એમાં પેલી ગટર છે, નાળીઓ છે, એકે એક વસ્તુ છે. એટલે આને આપણે પુર માનીએ છીએ. એ પુરની અંદર આ રહે છે, માટે એનું નામ છે પુરુષ. વ્યુત્પત્તિ થઈ ને. આપણે ગુજરાતમાં શું કર્યું ખબર છે? પુરુષોત્તમ પરસોત્તમ. પુરુષોત્તમ તો મહારાષ્ટ્રમાં બોલે, પુરુષોત્તમ ગણેશ માવલંકર. અને આપણે ગુજરાતમાં તો ભાગ્યે જ કોઈ પુરુષોત્તમ બોલે, બધું બગાડીને જ બોલવાનું. હે, એ પાછા એના કેટલાય રૂપ થયા. પેલાના ત્યાં વિશ્વનાથ એટલે વિશ્વનાથ, પુરુષોત્તમ એટલે પુરુષોત્તમ. હવે આપણા ત્યાં પુરુષોત્તમને અત્યંત માનથી બોલાવવા હોય એટલે ભાઈ લગાડવાનું, પુરુષોત્તમ ભાઈ અથવા પરસોત્તમ ભાઈ. મહારાષ્ટ્રમાં ભાઈ નહીં લગાડવાના, એ જે નામ હોય, બાલ ગંગાધર તિલક. પણ બાલભાઈ ગંગાધરભાઈ એવું નહીં લગાવવાના. આપણે તો જેના લગાવ્યું તો અપમાન લાગે, આપણે તો ભાઈ લગાડવું જ પડે. ત્યાં ગમે એટલો શરદ પવાર, મધુ દંડવતે. હવે આપણા ત્યાં કોઈ મધુ બોલે એને તો બહુ અપમાન જેવું લાગે. ગુજરાતમાં ભાઈ લગાવવાનું એક, પછી પુરુષોત્તમ કે પરસોત્તમ કો બે, પછી એને પશાભાઈ કો, પુરુષોત્તમની જગ્યાએ પશાભાઈ કો ત્રણ, પછી જેમ તમે કહ્યું એમ પશો કો ચાર. મધુભાઈ કે મધુબેન કે એનો ભાઈ કહો પડે. હા ના, એ પછી એ જુદું કહું, પશો કો ખરું. અને એથી એ નીચે લઈ જવું હોય તો પશલું, પેલું પશલું એમ કે. હવે તમે એક જ શબ્દ છે એ શબ્દની કેટલી કેટલી બધી વ્યુત્પત્તિ તમે જુદી જુદી કરી છે. મૂળમાં શબ્દ છે પુરુષોત્તમ, પુરુષોત્તમ. તમને ભલામણ કરું કે જે આ નામ હોય ને, ઓછામાં ઓછા નામને જાણવાનો અર્થ કરો. એક સજ્જન બેઠેલા, અમે હવે મને ખબર નહીં કે આમાં કોઈ પશાભાઈ છે કે નહીં, નથી એટલું સારું છે, નહીં તો હાથ ઊંચો કરત. મેં કહ્યું તમારું નામ શું? તો મને કે ભોગીલાલ. મેં કહ્યું ભોગીલાલ નો અર્થ શું થાય? હવે કથાકાર પાછા, હું મોટા કથાકાર. અરે કે મેં તો આજ સુધી કદી વિચાર જ ના કર્યો. તમે કહો હવે તમે આજ તો વિચાર કરો. તો કે ના, અર્થ તો સારો નથી એમ, અર્થ તો સારો નથી. મેં કહું એનો સારો અર્થ કરી આપો. તમે જે અર્થ માનો છો એવો અર્થ નથી. ભોગી છે એ અમારે સંસ્કૃતમાં ભોગી સર્પને કહે છે, એની જે ફણ છે ને એને ભોગ કહેવાય. આ ફણ ચડાવે ને એને ભોગ કહેવાય, ને એના ઉપરથી સર્પનું નામ છે ભોગી. એટલે શેષનાગનું નામ પણ છે ભોગી. એટલે હવે તમે શેષનાગ લાલ થયા. અરે મને કે આ તો સારું થયું, બાકી પેલો અર્થ કરો તો. આ ચરોતરમાં તો અમારે ઘણાનું નામ શું ધોરી ભાઈ હોય, હે, અને ધોરીનો અર્થ શું થાય? બળદ થાય. ધોરું, ધૂર પેલું ધૂસરું વહન કરે ને, એટલે એનું નામ થયું ધોરી. તો ઘણા ધોરી ભાઈ હોય, ઘણા મરઘાભાઈ હોય, કચરાભાઈ હોય, પૂજાભાઈ હોય, ફલાણાભાઈ હોય, કેમ? કારણ કે છોકરા મરી જતા પહેલા, એટલે સારા નામ પાડે. ગાંડાભાઈ હોય, ઘણા ગાંડાભાઈ હોય, ઘણા ખોડાભાઈ હોય, આ ભીખાભાઈ હોય, ખોડાભાઈ હોય. હવે બધા નામ સારા થવા માંડ્યા. એ તો તમારે એક ગામમાં પાંચ દસ તો મણીઓ હોય, પાંચ દસ કાશીઓ હોય, બે ચાર પાંચ ચંચળો હોય, એ ફરી ફરીને એના એ જ નામ.
નામ સારામાં સારા જોવા હોય તો બંગાળીઓ, બિલકુલ સંસ્કૃતના એટલા સુંદર નામ હોય. તો અહીંયા પણ આ સાંખ્યવાળાનું શું કહેવું છે કે ભાઈ જે છે એ જ ઉત્પન્ન થાય છે. પેલાનું કેવું, નૈયાયિકનું કેવું છે કે સતમાંથી અસત થાય, સતમાંથી અસત, અસત એક ક્ષણ રહે, કારણ અસત કાર્ય વચ્ચે એક ક્ષણ રહે પછી કાયમ નહીં. બૌદ્ધોનું શું કહેવું છે કે અસત થી અસતની ઉત્પત્તિ થાય, અસત થી અસતની ઉત્પત્તિ થાય. કશું નતું એમાંથી કશું નથી થયું, અથવા કશું નતું એમાંથી થયું છે, એટલે શૂન્યમાંથી થયું છે. એટલે આ આમનું શું કહેવું છે કે નહીં, એ બધી વાત ખોટી છે. સતઃ સત જાયેત, સતઃ સત જાયેત, સતમાંથી સત ઉત્પન્ન થાય. ઉદાહરણ આપે છે શસશ્રીંગ, વંદ્યાપુત્ર નહીં બોલું, કારણ કે કેટલીક વાર કોઈને દુઃખ થાય, માનો કોઈ હોય ને સંતાન ના હોય અને વારંવાર વંધ્યા શબ્દ બોલ બોલ કરીએ તો કે આ મારા મારું ક્યાંથી રોજ રોજ નામ લાવે છે. એટલે એના માટે પેરાલર બીજો શબ્દ છે શસશ્રીંગ. શશ એટલે સસલું અને શ્રીંગ એટલે શિંગડું. સસલાને કદી શિંગડું હોય, સસલાને શિંગડું હોય. તો હવે માનો કે કોઈ માણસ એમ કે ભાઈ આ આ ઘડિયાળનો ખોળો ક્યાંથી બન્યો છે, તો કે શસશ્રીંગમાંથી. તો શસશ્રીંગ શું છે? અસત છે, અસત છે, એમાંથી કશું બની શકે નહીં. પહેલાનું શું કહેવું છે, નૈયાયિકોનું શું કહેવું, નૈયાયિકોના સામે પડકાર શું છે કે જો ભાઈ અસતમાંથી કાર્ય થતું હોય તો પછી તલમાંથી તેલ શું કામ કાઢો છો, દૂધમાંથી જ મલાઈ શું કામ કાઢો છો, અસત તો બધે જ છે. તો પાણીમાંથી તેલ કાઢો ને, પાણીમાંથી મલાઈ કાઢો ને, રેતીમાંથી તેલ કાઢો ને. એટલે એમનું શું કહેવું, આમનું સાંખ્યવાળાનું શું કહેવું છે કે જે વસ્તુ જ્યાં હોય ત્યાંથી જ એની ઉત્પત્તિ થાય, નહીં તો થાય. એટલા માટે તેલ પહેલાંથી છે, તમે તેલ ઉત્પન્ન નથી કરતા, માત્ર તેલને પ્રગટ કરો છો, પીલીને ઘાણી કરીને માત્ર તેલને પ્રગટ કરો છો. અને આજે જો તમે આ વિજ્ઞાન સાથે એનો મેળ કરો તો કેટલાક ઘણા અંશોમાં એ મળતું આવશે. માણસ જે બને છે એ એના મૂળ દીનમાં, એના મૂળ તત્વમાં એ પહેલેથી બેઠેલો છે. તમારી આંખો, તમારું નાક, તમારો સ્વભાવ, તમારી આખી પરંપરા છે એ તમારા મૂળ નાનામાં નાના માઇક્રોસ્કોપથી પણ પૂરું ના દેખાય, એટલે એના માટે સુપર માઇક્રોસ્કોપ જોઈએ, એની અંદર આ બધું બેઠેલું છે. એટલે અલ્સેશન છે ને, એ અલ્સેશનમાંથી અલ્સેશન થાય, ફલાણામાંથી ફલાણું. તમે હાફૂસ કેરી એટલે હાફૂસ કેરી, લંગડો એટલે હવે ક્યાં છે, ક્યાં બેઠેલું છે, તે એના દીનમાં બેઠેલું છે. અને એટલા માટે એ પહેલાથી હતું, માત્ર એની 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 પ્રક્રિયા થતા થતા એનો વિસ્તાર થયો. પણ એ નતું ને થયું એવું તમે કહી શકો નહીં. સતઃ સત જાયેત, સત્યમાંથી સત્યની, સતમાંથી સત્યની ઉત્પત્તિ થાય. એક વાત થઈ. હવે આ જે ત્રણ ગુણો છે ને એની થોડી વાત કરશો. ભગવદ્ ગીતામાં તમે જોશો ગુણત્રય વિભાગ યોગ, 17મો અધ્યાય છે ને, તમે જોજો આખા ત્રણ ગુણોનો જ વિચાર કરેલો છે. આ સાંખ્યવાળાનું કહેવું છે કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. ગીતા શું કહે છે, સત્વાત સંજાયતે, રજમાંથી શું થાય, લોભ, રજસો મોહ એ વચ લોભ અને મોહ, પ્રમાદ મોહો તમસો. અને તમોગુણમાંથી શું થાય, પ્રમાદ અને મોહ. આ આ તો આપણા શરીરની અંદર થનારી પ્રક્રિયા. એમનું એમ કહેવું છે કે જ્યારે તમારું શરીર, તમારું મન, તમે પોતે સત્વગુણ પ્રધાન બનો છો ને, હલકા બની જાઓ છો, ફૂલ જેવા, તમને આમાં બધું હળવું હળવું લાગે છે, બહુ સારું લાગે છે, અને બહુ સારા વિચારો આવે છે, બહુ સારું થિંકિંગ થાય છે, કારણ કે તમારા અંદર સત્વગુણ વધ્યો છે. પછી એના એ તમે બપોરે 2-4-5 કલાક પછી જ્યારે તમારા અંદર રજોગુણ વધે, અને રજોગુણ વધે એટલે શું થાય કે પેલી દુકાન રાખી હોય તો, અને હમણાં આનો ભાવ વધ્યો છે માટે આ દુકાન કાઢી નાખી હોય તો
સારું. તો તમને બધા આવા વિચારો આવ્યા કરે, ક્યાં જઈએ તો શું પૈસા મળે, કેમ મળે, આમ મળે, તેમ મળે, ફલાણું મળે. રજસો લોભ એ વચ, અને તમો ગુણ વધ્યો હોય ત્યારે તો પ્રમાદ અને મોહ. મોહ, મોહ એટલે શું? કે ખેંચાઈ જવું, વસ્તુ પ્રત્યે ખેંચાઈ જવું. કેવી વસ્તુ પ્રત્યે ખેંચાઈ જવું? જ્યાં તમારો વિનાશ છે ત્યાં. જેમ માછલી છે એક પેલા કાંટા તરફ ખેંચી જાય છે, એ કાંટા તરફ, કાંટો સ્થિર છે પણ માછલી આમ આવીને એમાં ખેંચી જાય છે અને પછી મરી જાય છે. તો એવી રીતે જ્યારે તમો ગુણ વધે ત્યારે આ પ્રમાદ અને મોહની ઉત્પત્તિ થાય. તો હવે એમાંથી સાધના શરૂ થઈ. એમાંથી સાધના શું શરૂ થઈ? કે ભાઈ ત્યારે તમારે હવે સત્વગુણ વધારવો છે, રજોગુણ વધારવો છે કે તમો ગુણ વધારવો છે? એટલે લોકો કે ભાઈ અમારે તો સત્વગુણ વધારવો છે. તો જ્યારે તમે વિચાર કરો કે આપણે અહીં કલાક અત્યારે અહીં બેઠા છીએ તો અત્યારે કયો ગુણ વધ્યો છે? હે, સત્વગુણ વધ્યો છે. હવે આ સત્વગુણ વધારી આપવાની કોઈ ક્લબ છે? આ ક્લબ છે, ખ્યાલ આવ્યો ને? આ ક્લબ છે. અને વગર પૈસાની, વગર કોઈ કોઈ એનું કોઈ કંઈ ભરવું નથી પડતું, કોઈ ટિકિટ નથી લેવી પડતી. પણ તમને એક કલાક સુધી એવું સરસ લાગે, એવું સરસ લાગે. તમે સાંજે કલાક દોઢ કલાક સાંભળો, અત્યારે કલાક દોઢ કલાક સાંભળો, એટલે તમારા મગજ ઉપર, અને એની અસર શું થાય? તમારા હોર્મોન છે ને, એ હાર્મોન છે, એ હાર્મોન તમારા બધા બહુ સરસ થઈ જાય. એની અસર થાય તમારા મન ઉપર, વિચારો ઉપર, આરોગ્ય ઉપર. આરોગ્ય હાર્મોન થિયરી આવી રહી છે. દવા નહીં લેવાની, હાર્મોન જ બદલવાના. એટલે આ સત્વગુણ વધારવાની આ પ્રક્રિયા થઈ. એવી રીતે તમે ભજનમાં બેસો, ધ્યાનમાં બેસો, વગેરે વગેરે વગેરે. એમ તમે કોઈની સેવા કરો, કોઈને કંઈ આપો, કોઈનું માથું દબાવો, કોઈ દુઃખી માણસ હોય એની પાસે જઈને સેવા કરો, તો તમારો આપોઆપ સત્વગુણ વધે છે. એટલે આ બધી સત્વગુણ વધારવાની પ્રક્રિયા થઈ. હવે એક બીજો પ્રશ્ન થયો, તો ભગવાને ખાલી સત્વગુણ જ બનાવ્યો હોત તો, આ રજોગુણ અને તમોગુણના બનાવ્યો હોત તો? વાત વાતમાં આપણને ક્રોધ ચડે છે, વાત વાતમાં ના બોલવાનું બોલી નાખીએ છીએ, જેમ તેમ બકી નાખીએ છીએ, અને એમાંથી પછી સંબંધો બગડે છે. બધા છૂટાછેડા કેમ આટલા બધા થાય? જો એ બધાને સત્વગુણના હાર્મોન આપી દીધા હોત. એટલે રામકૃષ્ણ પરમહંસે એક બહુ સરસ વાત લખી છે. રામકૃષ્ણ પરમહંસે કહ્યું છે કે ભાઈ તમે લગ્ન કરો, ખુશીથી કરો, પરણો, પણ બંગાળમાં એક કઠાળ નામનું ફળ થાય છે, ફણસ. આપણે ફણસ કહીએ, આવડું મોટું પેલું ફણસ, કઠાર, બહુ સારું પ્રોટીન વાળું છે, બંગાળમાં બહુ ખાય એને લોકો. તો એ કઠાળને જયારે કાપવું હોય, સુધારવું હોય, તો પહેલા હાથમાં તેલ લગાવી દેવાનું. જો એમને એમ તમે કાપો ને તો એનો ચીકણો રસ તમને ચોંટે, અને એવો ચીકણો છે કે તમારી ચામડી લઈને ઉખડે. એટલે પહેલા તમે થોડા હાથને ચીકણા કરી નાખો, એટલે પછી તમે કઠાળ કાપો તો કશો વાંધો આવશે. એમ તમારે લગ્ન કરવું હોય, પરણવું હોય, ખુશીથી પરણો, પણ પહેલા થોડો સત્સંગ કરી લો, એ પછી તમને પેલું બધું ચોંટશે. અને જો કંઈક એ સત્સંગ કે એવું કશું કર્યા વિના જો પરણ્યા અને આ ફણસ કાપવા બેઠા, તો એના લૂંદા એવા ચોંટવાના, એવા ચોંટવાના, એવા ચોંટવાના કે ચામડી ઉખાડે છૂટકો કરવાના છે. એટલે આ લોકો શું માને છે કે ભાઈ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો મુદ્દો એ થયો, હા, તમોગુણમાંથી થાય, રજોગુણમાંથી થાય, સત્વગુણમાંથી થાય, એ વાત તમને કહું છું. તો આ લોકો શું કહે છે કે ભાઈ એકલો સત્વગુણ બનાવ્યો હોત અને આ રજોગુણ ને તમોગુણના બનાવ્યો હોત તો? આમનું એમ કહેવું છે કે જીવન માટે સત્વગુણ જેટલો જરૂરી છે એટલો જ રજોગુણ પણ જરૂરી છે, એટલો જ તમોગુણ પણ જરૂરી છે. વગર જરૂરનું એક કણ પણ પરમેશ્વરે બનાવ્યો એ એટલો જ જરૂરી છે. તો કેમ જરૂરી છે? તો કે રજસ પ્રવૃત્તિ રજોગુણથી પ્રવૃત્તિ થાય, સત્વગુણથી પ્રવૃત્તિ ના થાય. એ બેઠા બેઠા મસ્તીમાં બેઠા હોય, આનંદ આવતો હોય, હવે બધા જ આનંદ આવતો હોય તો કરો શું પછી ભેગા થઈ જાય? પણ રજોગુણ છે ને એ પ્રવૃત્તિ કરે. તમે જોજો, તમારે આપણા માણસોની અંદર પણ તમે જોજો
કેટલાક લોકો રજા પ્રધાન હોય એટલે રજોગુણી હોય, રજોગુણી હોય એ શું કરે, પ્રવૃત્તિ પ્રવૃત્તિ વિના રહી ન શકે. તમે એમને કહો ને ઘડીક બેસો ને ભાઈ, આમ બેસો ને, બેસી શકે? હવે એ આખો દિવસ જે કામ કર કરે છે, એટલે ગીતા શું કહે છે, અરે એ ગુણોના કારણે પ્રવૃત્તિ કરે છે, એ પોતે એનો પ્રવર્તક. ગુણા ગુણેશુ વર્તન્તે, આ ગુણ એને ચૂપ. અમારે એક બેન છે, મોટી ઉંમરના છે, તમે જ્યારે જો પુષ્ટિ માર્ગી છે, એટલે આ પાણી આમાં નાખે, આનું પાણી આમાં નાખે, આમાંનું પાણી આમાં નાખે, એ બધા એ પેલા તપેલા ને પવાલીઓ ને આમ થયા, પછી આ વાસણ અહીં મૂકે, અહીંનું વાસણ અહીં મૂકે, અહીંનું વાસણ અહીં મૂકે. તમે જ્યારે જુઓ ત્યારે ઊંચા નીચું ઊંચા નીચું ઊંચા નીચું કરતા જ હોય. હવે આપણે એમને કહે કે રહેવા દો ને ભાઈ, શાંતિથી બેસો ને, તો કે ના મારે આ બધું કરવાનું છે ને. અમારે એક બીજા બેન છે, તમે નહીં કોઈ હો, હવે એમના ઘરવાળા છે ને રાજનેતા, ગુજરી ગયા બિચારા રાજનેતા, તે સવારે 8-9 વાગે ઉઠે, કારણ કે રાત્રે મોડે સુધી કામ કર્યું હોય એટલે ઊંઘતા હોય, અને પેલી છે ને એ સવારે 3 વાગ્યાની ઉઠે, 3-3.5 વાગે તે ઉઠી જ જાય, અને પછી ઉઠો ને હવે પેલાને ઉઠાડવા માટે, જગાડવા માટે, અને પેલા પાછા છે ને એક મણની ચોપડાઈને પાછા હોઈ જાય. એટલે હવે 8 વાગ્યા, હવે 9 વાગ્યા, એટલે પેલા પછી માડ ઉઠે. ઘણા લોકો એવા હોય ને, ચરણ ચાંપી મૂછ મરડી નાગણે નાગ, એમ બધા જગાડવા પડે એમને. પછી તમે ક્યાં સુધી ઊંઘશો, એમ કેટલું ઊંઘશો, હું 9 વાગ્યાની ઉઠી છું, એટલે પેલા શું કે તારી તાકાત નથી મારા જેટલું ઊંઘવાની, લે ઊંઘ 9 વાગ્યા સુધી, તારી તાકાત હોય મારા જેટલું ઊંઘ, એમ કે એ ઊંઘી જ નહીં શકે, એ ઊંઘી જ નહીં શકે. 3-3.5ના ટકોરા પડ્યા નહીં કે એ ઉઠી નહીં. કારણ શું છે, રજો ગુણ, એના અંદર જે પ્રવૃત્તિ છે ને, એ રચના છે ને, એ રચના એને ઊંઘવા દેશે નહીં. એટલે અને પેલાના અંદર શું છે, પડ્યા છીએ બસ, એ તો ખબર જ છે કે આ બધું તૈયાર કરવાની જ છે, અને પછી તૈયાર થાય એટલે પછી આમ રજાઈમાંથી કામ જુએ કે ચા હવે આવ્યો છે, એટલે પછી ઉઠવાનું. આપણે કામ તો બધાનું જ ચાલે છે, રજોગુણની પણ જરૂર છે અને તમોગુણની પણ જરૂર છે. તમોગુણમાંથી સૃષ્ટિ થાય છે, આ બધી વસ્તુઓ છે ને એ તમોગુણમાંથી થાય છે, એટલે આ ત્રણેય ગુણોની જરૂર છે. એમ મારા તમારા જીવનમાં પણ સમય સમય ઉપર આ ત્રણેય ગુણોની જરૂર પડતી હોય છે. માનો કે રજોગુણ, હવે મારા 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 મારામાં રજોગુણ હોત જ નહીં તો અહીંયા શું કામ આવત, મારે અહીં આવવાની શી જરૂર, અને તમારે અહીં આવવાની શી જરૂર, આપણે જ્યાં છીએ ત્યાં મસ્તીથી બેઠા છીએ. પણ રજોગુણ પ્રવૃત્તિ કરાવે, રજઃ પ્રવૃત્તિ, રજોગુણથી પ્રવૃત્તિ થાય. હવે પ્રવૃત્તિ થાય, હવે માનો કે હું લોભથી આવ્યો હું તો એક વાત જુદી થઈ, પણ લોભ વિના આવ્યો હું તો પણ લાવનાર તો રજોગુણની સાથે સત્વગુણ છે, એટલે તમારામાં લોભ વૃત્તિ રહેતી નથી, અને સત્વ વૃત્તિ ના હોય તો પછી લોભ વૃત્તિ રહે. તો અમારે શું કરવાનું કે જુઓ ભાઈ કાલે વારાહ ભગવાનનો જન્મ થશે, એટલે વારાહ ભગવાનના જન્મમાં કોઈ ખાલી હાથે આવશો, અને આપણે જોઈએ કે આ બુદ્ધિશાળી પુરુષો છે ને એની જરૂર નહીં, જવા દો જવા દો. આપણે પેલી બહેનો હોય ને, ભાવનાવાળી બહેનો હોય ને, એમને બધાને એવા ને, કારણ કે કામ તો એમનાથી જ થવાનું છે, અને પેલા બધા નારાજ થઈને જતા રહે કે આ મહારાજ તો રોજ કંઈ નો કંઈ જન્મ કરાવે છે, એક ભગવાનને પૈણાવે છે, અને પૈણાવે છે એટલે કે હવે સીતાજી સાસરે જાય છે, જેને કોઈને પણ કંઈ કરિયાવર કરવું હોય એ હવે તમે આપજો, એટલે કોઈ બંગડી આપે, કોઈ કંઈ આપે, કોઈ કંઈ આપે, અને પેલા બધા જે નારાજ થઈને ગયા હોય તો ફરી ના આવે. તો પ્રવૃત્તિ છે, જરૂરી છે, અને પ્રવૃત્તિ કરવા માટે રજોગુણની પણ જરૂર છે. એવી જ રીતે તમોગુણ, તો તમોગુણથી ખાલી ક્રોધ થાય એવું જ નહીં, પણ તમોગુણના કારણે તમારા અંદર થોડું કડકપણું આવે, અને તમારે જો ફેક્ટરી ચલાવવી હોય, દુકાન ચલાવવી હોય, પેઢી ચલાવવી હોય, ઘર ચલાવવું હોય, તો થોડી ઇમેજ હોવી જોઈએ, પર્સનાલિટી હોવી જોઈએ. તમારો પગ પડે એટલે લોકો બધા ડરી જાય,
હવે શેઠ આયા ને પેલા ને કઈ પડી જ ના હોય તો તમારી ફેક્ટરી બંધ થઈ જવાની. પ્રોફેસર હોય કે શિક્ષક હોય અને ક્લાસમાં પગ મૂકે એટલે પેલા વિદ્યાર્થીઓ ઉપર એક કડપ, એક ધાક. ફોજદાર હોય અને બિલકુલ સત્વગુણી ફોજદાર હોય, હવે વિચાર કરો તમે, ડીએસપી હોય બિલકુલ સત્વગુણી હોય તો પછી પેલા ગુંડાઓને ફાવતું જડી જાય. એનો એક પ્રભાવ હોવો જોઈએ. એટલે આ ત્રણેય ગુણો જરૂરી છે. સાંખ્યવાળા એમ કે છે કે ભાઈ આ ત્રણેય ગુણોના દ્વારા, ત્રણેય ગુણો શું છે, એકબીજામાં મળે છે. એક બીજી વાત લખી લીધો, આ ત્રણ ગુણો કેવા છે, અવિના ભાવ. આ સંસ્કૃત શબ્દ છે અવિના ભાવ. અવિના ભાવનો અર્થ થાય છે એકના વિના કદી પણ બીજો રહી શકે. એ બધા જ્યારે રહે ત્યારે ત્રણેય, હા એની માત્રા ઓછી વધતી થાય પણ એકલો ગુણ કદી એકલો રહી શકે, એ રહે ત્યારે બધા મળીને જ રહે. હવે જો તમારી ઈચ્છા હોય તો તમે આ ત્રણ ગુણોને વર્તમાન વિજ્ઞાનમાં લઈ આવો, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન ને પ્રોટોન, બરાબર છે. અને આ જે ત્રણ કણો છે એ ત્રણ કણો શામાં છે, તો પરમાણુમાં છે. યુરેનિયમ હોય કે ફલાણું હોય કે પ્લુટોનિયમ હોય કે એના અંદર આ ત્રણેય કણો છે. અને આ ત્રણેય કણોની જો પ્રકૃતિ જુઓ, એનો સ્વભાવ જુઓ તો તમને નવાઈ લાગશે. કાલે આ તો સાંખીનું જ આવ્યું બધું. એમાં એક કણ છે ને એ નાભીમાં બેઠો છે. નાભી એટલે કેન્દ્ર સ્થાન, ખાલી બેઠો જ છે. અને એક બીજો કણ છે ને એ ફર્યા જ કરે છે, હવે ફર્યા જ કરે છે. અને એક ત્રીજો કણ છે એ પેલાની સાથે બેઠે આમ એ થયેલો છે. તો હવે આપણા ત્યાં જે આ સાંખ્યની વ્યવસ્થા છે એમાં પણ રજોગુણ છે, એ ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, ફર્યા જ. રજસ ચલમ, ચલમ ચ રજ. આ રજ છે એ ચલિત છે, પેલો પણ આમ ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. હવે તમારે માનો કે એટમ બોમ્બ બનાવવો છે તો પેલો નાભીમાં જે ચૂપચાપ બેઠેલો કણ છે એનો વિસ્ફોટ કરવાનો, એને ભેદન કરવાનું. એ તો એટલો બધો સૂક્ષ્મ છે ને એટલો બધો છે કે આ ફરનારો કણ છે એનું કવચ છે, એનું કવચ. માનો કે તમારે એક કાંકરો મારવો છે, સામે કોઈ વસ્તુ છે એના ઉપર એક કાંકરો મારવો છે અને નિશાન લઈ લીધું તમે. પણ એ વસ્તુ, નિશાન અને તમારો કાંકરો, એ બેયના વચ્ચે હું સાયકલનું પૈડું ફેરવું છું. સાયકલ હોય ને બહુ જોરથી સાયકલનું પૈડું ફેરવું છું અને હવે તમે કાંકરો મારો તો પેલા સાયકલના પૈડાના જે વાયર છે એને ટકરીને પાછો આવી જશે. પેલા લક્ષ્ય સુધી એ તમારો કાંકરો પહોંચી શકવાનો નથી. હવે આ પૈડું હટાવી શકાય એમ તો છે નહીં. પૈડું રાખીને પણ તમારે તમારા લક્ષ્યને વીંધવું છે તો તમારે શું કરવાનું કે આ બે સળિયા વચ્ચેની જે ગતિ છે, આ સળિયાથી આ સળિયા સુધી આવવા માટેની જે ગતિ છે, એ ગતિ કરતા અનેક ગણી ગતિવાળો કાંકરો મારો તો તમે લક્ષ્યને ભેદી શકો. હવે આ બેની જે ગતિ છે એના કરતા તમારા કાંકરાની ગતિ ઘણી ઓછી છે, તે ટકરીને પાછો આવશે. એટલે આપણે ત્યાં પેલા લાઠી ચલાવનારા હોય ને એવી રીતે લાઠી ચલાવે કે તમે એને મારવા જાવ તો એને લાઠી વાગે. કારણ તમારો જે પ્રહાર છે એ પ્રહાર તમે અહીંયા કર્યો અને લાઠી અહીંયા છે પણ અહીં સુધી આવતા એને વાર લાગવાની, એટલે તરત એ લાઠી ઉપર લાઠી ઝીલી જવાની છે. એમ નાભીમાં બેઠેલો જે અણુ છે એ અણુને તમારે વીંધવો છે. એટલે તમે એક એવું રિએક્ટર બનાવો, એ રિએક્ટરની અંદર આમ ફોર્સથી કોઈ એક ધારા જાય, કોઈ કરવતી એવી એવા ફોર્સથી જાય કે પેલા જે ફરનારો જે અણુ છે એ અણુની ગતિને વીંધીને એ નાભીને અણુને વીંધી નાખે તો એ વિસ્ફોટ થાય. અને એ વિસ્ફોટ થયો, ઉર્જા થઈ, બહુ મોટી શક્તિ થઈ, ઉર્જા થઈ. એટલે આ સાંખ્યવાળા પણ એમ કે છે કે ભાઈ આ જે ત્રણ ગુણો છે સત્વ, રજ અને તમ, એને તમે વર્તમાનમાં ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન એ રીતે તમે ઘટાડવા હોય તો ઘટાડી શકો. અચ્છા, હવે આ વાતને નૈયાયિકો માનતા નથી. આ સાંખ્ય પદ્ધતિને નૈયાયિકો માનતા નથી. એ શું કહે છે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ જેવી કોઈ વસ્તુ જ નથી. જરા ધ્યાનથી સમજો. એમનો પહેલો પ્રશ્ન છે કે આ જે મૂળ તત્વ તમારું પ્રકૃતિ છે, પ્રકૃતિ નામનું જે તત્વ છે એ સાવયવ છે કે નિરવયવ છે?
એટલે પાર્ટ વાળું છે કે પાર્ટ વિનાનું છે? માનો કે ભગવાન છે, પરમેશ્વર છે. હવે પરમેશ્વર છે એ સાવયવ છે કે નિરવયવ છે? કોઈ પણ સમયે તમે વિચાર કરજો, જો પરમેશ્વર સાવયવ હોય તો વધે ઘટે પાર્ટ થી થાય ને. એટલે આપણે શું કહીએ છીએ, પરમેશ્વરને અવયવ હોય એ તો નિરવયવ, સર્વત્ર વ્યાપક, એક રસ, અખંડ, પરિપૂર્ણ, સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ, એને અવયવ હોય નહીં. તો એ નિરવય થયું. તો તમારી જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ સાવયવ છે કે નિરવયવ છે? જો સાવયવ હોય તો એ અવયવોના ટુકડા કરતા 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 જ્યાં છેલ્લા ટુકડે તમે જશો એ અમારું પરમાણુ, એને જ અમે પરમાણુ કહીએ છીએ. આના ટુકડા કરતા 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 તમે છેલ્લી કક્ષાએ પહોંચો એનું નામ તો પરમાણુ છે, તો અમારો પરમાણુવાદ આવી ગયો. આમનું શું કહેવું છે સાંખ્યવાળાનું, કે તમે જેને પરમાણુ કહો છો, જેનું ખંડન નથી થઈ શકતું, વિખંડન નથી થતું, એનો વિસ્ફોટ થાય છે, એનો વિસ્ફોટ થાય છે, અને એ વિસ્ફોટમાંથી જે ઉત્પન્ન થાય છે એ ઉર્જા છે, એ ઉર્જા છે, અને જે ઉર્જા છે ને એને અમે સાવયવ નથી કહેતા. એટલે જરા મૂળ વાત ઉપર આવો, આ જે ઉર્જા છે ને એ શક્તિ છે, એનું નામ છે શક્તિ છે. આઈન્સ્ટાઈનનું શું કહેવાનું છે, આઈન્સ્ટાઈનનું એમ કહેવાનું છે કે આ મેટલ જે પદાર્થ છે, પદાર્થને તોડતા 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 તમે એક જગ્યાએ જાઓ, પદાર્થ ગાયબ, પદાર્થ ગાયબ, પછી પદાર્થ રહેતો? આપણે શું કહીએ છીએ કે એ જે ઉર્જા છે ને એ ભલે પદાર્થ ના હોય પણ એ શૂન્ય નથી, એ શક્તિ છે. બેનો ફરક સમજાય છે? અને એ જે શક્તિ છે ને એનું નામ છે મહાકાળી, એનું નામ છે મહાકાળી, કાળી, મહાકાળી. એટલે આપણે શું માનીએ છીએ કે શક્તિઓના ત્રણ રૂપ છે, શક્તિઓના ત્રણ રૂપ છે, સરસ્વતી, લક્ષ્મી ને દુર્ગા. આ જે ત્રણ રૂપ છે એના કારણે પેલું એક જ બ્રહ્મ, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ થાય. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ સ્વરૂપથી નથી, સ્વરૂપથી નથી, શક્તિ જોઈન્ટ થઈ, જેની સાથે સરસ્વતી જોઈન્ટ થઈ એ થયા બ્રહ્મા, એટલે ચતુર્મુખ બ્રહ્મા. જેની સાથે લક્ષ્મી થઈ એનું નામ પડ્યું વિષ્ણુ, અને જેની સાથે દુર્ગા જોઈન્ટ થઈ એનું નામ થયું શિવ, રુદ્ર અથવા મહાદેવ અથવા શિવ. મૂળમાં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ની શક્તિઓ જો દૂર કરી નાખો તો એક બ્રહ્મ, મૂળ તત્વ એક બ્રહ્મ છે. બ્રહ્મ પોતાના દ્વારા વિભાજિત નથી થતું, પોતાના દ્વારા એ અલગ થતું પણ એની શક્તિઓના દ્વારા. તમને ઉદાહરણ આપો એટલે ખ્યાલ આવશે. માનો કે તમે છો, તો તમે કવિ છો, હે, કલાકાર છો, કવિ છો, તો જ્યારે તમે કવિ કે કલાકારનું કામ કરો છો ત્યારે લોકો તમને શું કહે છે, કલાકાર, કવિ કહે છે. હવે એના એ તમે વ્યાપારી છો, દુકાન કરો છો, ધંધો કરો છો, અને દુકાન ઉપર બેઠા બેઠા વેપાર ધંધો કરો છો, ત્યારે તમે કોણ છો, વેપારી છો, ત્યારે તમે વેપારી છો. હવે એના એ તમે ખેતીનું કામ કરો છો, ખેડૂત ખેતરમાં જઈને, ત્યારે તમે શું બનો છો, ખેડૂત બનો છો. અને એના એ તમે ફરી પાછા આવા કોઈ વ્યાસપીઠ ઉપર બેસીને પછી કંઈ ધર્મ ચર્ચા કરો છો, ત્યારે તમે શું બનો છો, પુરાણી બનો છો. તો વ્યક્તિ કંઈ બદલાયો પણ વ્યક્તિની અંદર પડેલી જે શક્તિઓ છે એમાંની જે શક્તિ જ્યારે પ્રગટ થઈ એ શક્તિના દ્વારા એનું નામ, એનો આકાર બદલાય. ખેતી કરો ત્યારે જે કપડાં પહેર્યા હોય એ વેપાર કરતી વખતે પહેરાય, હે, અને એ જે વેપાર કરતી વખતે કપડાં પહેર્યા હોય એ જ્યારે તમે કોઈ કલાકૃતિ કે એ કરતા હોય ત્યારે પહેરાય. એટલે આ ઉપરના કપડાં બદલાય કૃતિના કારણે, એ બધું બદલાય, એટલે કોઈનું નામ બ્રહ્મા પડે, કોઈનું નામ વિષ્ણુ પડે, કોઈનું નામ શિવ પડે, મહાદેવ પડે, એમ આ આ જે ત્રણ ગુણો છે એ ત્રણ ગુણોની ત્રણ શક્તિઓ, આ ગુણોનો આકાર આપ્યો શક્તિનો.
આ જે શક્તિઓ છે એ એક એક શક્તિના પાછા ત્રણ ત્રણ ભેદ છે, ખ્યાલ આવે છે? સરસ્વતીના ત્રણ ભેદ, લક્ષ્મીના ત્રણ ભેદ અને દુર્ગાના પણ ત્રણ ભેદ. તો હવે કેટલા થયા? નવ. નવ થયા એટલે નવરાત્રિ આવી ને, હે, નવ દુર્ગા નવરાત્રિ. હવે નવરાત્રિ આવી તો ત્રણ ત્રણ ભેદ કેવી રીતે થયા? એ માનો કે સરસ્વતી છે, એમાં સત્વની પ્રધાન છે, પ્રધાનતા છે ત્યારે એનું એક રૂપ. સરસ્વતી છે પણ રજોગુણની પ્રધાનતા છે ત્યારે બીજું રૂપ, અને તમોગુણની પ્રધાનતા છે ત્યારે ત્રીજું રૂપ. તો એ કેવી રીતે ખબર પડે? તો એવી રીતે ખબર પડે કે જે સરસ્વતી એટલે કલમ વાણી, જે સરસ્વતીનું જે કાર્ય કહેવાય, એ સરસ્વતી લોકોના વિનાશ માટે, લોકોનો અનર્થ કરવા માટે પ્રવૃત્ત થાય, એ તમોગુણી સરસ્વતી છે. હે, તમે હિંસાના પુસ્તકો લખ્યા, સેક્સના લખ્યા, ફલાણા લખ્યા, આવા તેવા લખ્યા, ગરમ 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 લોકો વાંચતા થયા અને સમાજ બગડી ગયો, હે, સમાજ બરબાદ થઈ ગયો. તો બગાડનાર તો તમે છો. હવે એ સરસ્વતી કેવી છે? તમો તમા પ્રધાન છે. તમે પુસ્તકો લખ્યા, તમે ભાષણો આપ્યા વગેરે વગેરે, પણ પેટ માટે, પોતાની આજીવિકા માટે. એટલે કેમ આજીવિકા માટે લખું? તો એ હવે સરસ્વતી કેવી છે? રજા પ્રધાન છે. અને તમે જે લખ્યું કે બોલ્યા કે જે કંઈ કર્યું એ નથી પેટ માટે, નથી લોકોના વિનાશ માટે, પણ કલ્યાણ માટે, લોકોના કલ્યાણ માટે. તો એવી સરસ્વતી છે, એનું એનું નામ થયું સાત્વિક સરસ્વતી. અને સાત્વિક સરસ્વતી પૂજાય છે, સાત્વિક સરસ. એવું જ લક્ષ્મીના ત્રણ રૂપ, એવા જ દુર્ગાના ત્રણ રૂપ. એટલે આ બધા જે રૂપો છે એ બધા ભેગા થઈને થાય નવદુર્ગા. અને નવદુર્ગા છે એ નવરાત્રિની નવદુર્ગા. તમારો તમારો બરાબર વ્રત રહે તો દસમા દિવસે દસ માથા વાળા રાવણનો નાશ થાય. ત્યાં સુધી રાવણનો, અને રાવણનો નાશ થાય તો રામનો વિજય થાય, તો રામની દુહાઈ થાય. ત્યાં સુધી રામની દુહાઈ થાય તો સીતાજીની પ્રાપ્તિ થાય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદ્ગુરુ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર હર.